સમયસર આપણે ફિનિશ થઈ શકે. યસ, થેન્ક યુ માતા. મારી સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદજી ટેમ્પલ તરફથી હું તમારું બધાનું સ્વાગત કરું છું અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરીએ, અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ અને ભગવાનના જે શાશ્વત ભક્તો શિલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામણીદાસ પ્રભુ અને ઘણા બધા ભક્તો, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, તે બધા દિવસ અને રાત ભગવાન કૃષ્ણનું જ્ઞાન વહેંચવા માટે નિસ્વાર્થ ભાવે જે સેવા કરી રહ્યા છે એમના બધાને આપણે વંદન કરીએ અને એ બધા જે ભક્તિ આપણને પણ પ્રાપ્ત થાય એ આપણે એમને બધાને પ્રાર્થના કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગર જાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતા. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી કૃષ્ણાનુસુતે દેવી મામી હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો અનંત કોટિ વૈષ્ણવ કી જય. શિલા પ્રભુપાદ કી જય. સદગુરુ દેવ કી જય. શ્રીમદ ભગવદ ગીતા શ્રીમદ ભાગવતમ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણા કૃષ્ણ કૃષ્ણા હરે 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 રામ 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 હરે રામ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ વેલકમ. આજે એક સરસ ચેપ્ટર ની આપણે ચર્ચા કરવાના છીએ, છઠ્ઠું ચેપ્ટર. આમ તો બધા થોડા આપણા નામથી થોડા પરિચિત છીએ. પાછળનો જે શબ્દ છે યોગ, એનાથી આપણે બધા થોડા પરિચિત છીએ, પણ એક્ઝેક્ટલી ભગવાન શું કહે છે કે યોગ કોને કહેવાય, આજે આપણે એકોર્ડિંગ ટુ ભગવદ ગીતા આપણે સમજીશું કે યોગ એટલે શું છે. બરાબર. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર છે. હું ફરીથી સ્વાગત કરું છું જે હમણાં પાછળથી જોઈન થયા છે, બધાનો ખૂબ ખૂબ આભાર છે અંતઃકરણપૂર્વક. હું તમારા ઉત્સાહ અને તમારું જે ધૈર્ય છે કે તમે આજે છઠ્ઠા દિવસે પણ સવારનો જે ખૂબ કિંમતી સમય, જે તમારો મહામૂલો સમય, એમાંથી તમે સમય કાઢી અને મારી સાથે આ ભગવાનની જ્ઞાનની વહેંચણી, આ જે જ્ઞાન યજ્ઞ, આ જે સત્સંગ જે મને કરાવવા માટે ઉપસ્થિત થયા છો, એ તમારો ખૂબ ખૂબ આભારી છું. થેન્ક યુ સો મચ. કારણ કે ઉત્સાહ અને ધૈર્ય અને નિશ્ચય એ ખૂબ મહત્વના છે. આપણે જોઈશું 16મા ચેપ્ટરમાં દેવી અને આસુરી જે ગુણો છે એમાં ભગવાન આપણને સમજાવશે. કારણ કે ખૂબ કૃપા હોય, ભક્તોની કૃપા હોય અને શ્રી કૃષ્ણની આપણા ઉપર કૃપા હોય તો આપણને આવો સમય મળે, આવી બધી અનુકૂળતાઓ મળે કે સવારમાં આપણે ભગવાનનું નામ લઈ શકીએ. બાકી તો ઘણા બધા માણસો છે સવારમાં વહેલા ઉઠી અને ભૌતિક જગતના કામમાં પરોવાઈ જતા હોય છે. પણ તમે બધા ખૂબ નસીબદાર છો. 7મા અધ્યાયના 19મા શ્લોક પ્રમાણે, 7મા અધ્યાયના 3જા શ્લોક પ્રમાણે ભગવાન કહે છે કે હજારો મનુષ્ય છે સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે છે, કોઈ એકાદાને કદાચ સિદ્ધિ મળે છે અને એવા જે સિદ્ધિ પામનારાઓ હજારો છે એમાંથી કોઈ મને જાણવાનો પ્રયત્ન કરે છે. મોટા ભાગે કંઈક સ્વાર્થ માટે બધા કરતા હોય છે, પણ કૃષ્ણની ભક્તિ માટે આગળ વધે નિસ્વાર્થ ભાવે
એવા તમે બધા કહેવાય ને કે વિરલાઓ છો. તો તમારા બધાની જે તમે આવી બધી સુકૃતિઓના સ્વામી છો. સુકૃતિને આપણે આની પહેલા પણ ચર્ચા કરી હતી. સુકૃતિ બે પ્રકારની હોય. એટલે સુકૃતિ એટલે એવી વસ્તુ છે જે તમને ભગવાન તરફ લઈ જવામાં મદદ કરે. સુકૃતિ બે પ્રકારની, એક અજ્ઞાત સુકૃતિ, એક જ્ઞાત સુકૃતિ. અજ્ઞાત સુકૃતિ એટલે આપણે ધારો કે ક્યાંય આપણે જઈએ છીએ, ટ્રાફિક સિગ્નલ પર આપણે ઉભા છીએ અને ત્યાં કહેવાય ને ઓલા નામ સંકીર્તન, યજ્ઞ સંકીર્તન વાળા બધા આવતા, હરે કૃષ્ણ, તો આપણે કીર્તન સાંભળીએ, અનાયાસે આપણે સાંભળીએ અને એ જ ભક્તનો જે ભાવ છે એના શબ્દોમાં એ આપણા કાનમાં પડે અને એ આપણા કહેવાય હૃદયમાં પ્રગટ થાય ભક્તિ. બરાબર, ભગવાન તરફ જવાનો એક વિચાર પ્રગટ થાય. આ બધી અજ્ઞાત સુકૃતિઓ. બરાબર. અથવા કોઈ ખૂબ ભાવપૂર્વક ભગવાનને ભોગ લગાડ્યો હોય, પ્રસાદ કે ભોગ લગાડ્યો હોય ને પછી એ જે પ્રસાદ છે આપણને આપવો આવે, આપણને શરૂઆતમાં ભાવ ના હોય કે શું કે આ તો કાજુ કતરી છે, મારી ફેવરિટ છે, આપણે કાજુ કતરી લઈએ અને આપણે ટેસ્ટ કરીએ, આહા. પણ એની અંદર જે ભક્તનો જે ભાવ છે એના કારણે આપણા હૃદયમાં જે ભગવાન પ્રત્યે જે પ્રેમ પ્રગટે છે, તો એને કહેવાય અજ્ઞાત સુકૃતિ. અને બીજી છે જ્ઞાત સુકૃતિ. જ્ઞાત સુકૃતિ એટલે એવી કે તમે બધાએ નક્કી કરીને આ કોર્સમાં જોઈન થયા છો, તમે બધા તમારો સમય આપો છો. બરાબર, ઘણા બધા આમાંથી મંગળા આરતી કરે છે, ઘણા બધા આમાંથી રેગ્યુલર જોબ કરે છે, માળા કરે છે, ક્વિઝ એટેન્ડ કરે છે. તો આ બધી છે જ્ઞાત સુકૃતિઓ. તો જ્ઞાત અને અજ્ઞાત બંને સુકૃતિઓ ભક્તિમય સેવામાં આગળ વધવા માટે, કૃષ્ણના ચરણોમાં જવા માટે ખૂબ જરૂરી છે. તમે બધા આવી સુકૃતિઓના સ્વામી છો એટલે તમને બધાને મારા હૃદયપૂર્વક વંદન છે. કારણ કે ભગવાનના જ્ઞાનની ચર્ચા કરવા માટે મળવું એ બહુ સામાન્ય વાત નથી. આપણે ધ્યાન યોગની ચર્ચા કરીએ તો પેલા મને તમે કહો કે યોગ એટલે શું? કોણ મને કહેશે યોગ એટલે શું? એક્ઝેક્ટલી યોગ એટલે શું છે? હરે કૃષ્ણ, હેન્ડ રેસ કરો. ચલો, બહુ ઈઝી પ્રશ્ન છે અને અત્યારે તો યોગનું માર્કેટ ચાલે છે, યોગનું ચલણ છે. યોગ એટલે યુનાઇટેડ, એટલે જોડાવું. યોગ એટલે જોડાવું. એક્ઝેક્ટલી, બરાબર માતાજી. ઓકે, બીજા કોણ કહેશે? યસ, જાનકી માતાજી બોલો, યોગ એટલે શું? યોગ એટલે પ્રભુ સાથે જોડાવું. પ્રભુ સાથે જોડાવું. વેરી ગુડ, સાચી વાત છે. હા, બેલા માતાજી બોલો બોલો. પરમાત્માને જીતી લે છે અને ઇન્દ્રિયોનો રાજા એટલે મન, એટલે યોગથી કંટ્રોલ કરી શકાય. પરમાત્માને જીતીને આપણે પોતે પરમાત્મા બની જઈશું કે આપણે પરમાત્માથી ઉપર જતા રહીશું? કંટ્રોલ કરે છે ટૂંકમાં યોગ એમ. ઓકે, આત્માથી પરમાત્માનું મિલન, શિવથી શક્તિનું મિલન એવું કહેવાય છે. આત્માથી પરમાત્માનું મિલન. વેરી ગુડ, ખૂબ સરસ, ખૂબ સરસ. બીજા કોઈ કઈ એડ કરશે? બોલો, ડોક્ટર દીપ્તિ પંડ્યા, તમે શું એડ કરશો? વોટ ઇઝ યોગ? એક તો એમ થાય યોગ એટલે કે ભગવાન સાથે જોડાણ, અને બીજું એમ થાય કે યોગ એટલે ગમે એ વસ્તુ મેળવવી. એટલે કે ને યોગક્ષેમ વહામ્યહમ. બરાબર છે, બરાબર છે. યોગ, યસ. આગળ વધ્યા ચેપ્ટરમાં. યોગ એટલે એક્ઝેક્ટલી ભગવાન સાથેનો જે સંબંધ છે કે ભાઈ જે આપણો જીવ છે, જે આપણો આત્મા છે, એનો જે કૃષ્ણજી સાથેનો જે સંબંધ છે એને ઓળખવું એટલે યોગ. બરાબર, બહુ સિમ્પલ છે. કૃષ્ણજી સાથેનો સંબંધ આપણે ઓળખી જાય એ યોગ છે. એક મિનિટ સ્પોટલાઇટ કરી દઉં છું. તો યોગનો અર્થ આપણે સમજી ગયા. બરાબર, ભગવાન સાથેનો જે આપણો શાશ્વત સંબંધ છે, જીવ છે એ કૃષ્ણનો દાસ છે અને કૃષ્ણ છે પૂર્ણ છે, આપણે એના અંશ છીએ અને આપણા આત્માનો સ્વભાવ છે કૃષ્ણની સેવા કરવી. આ જે સમજી લે ધેટ ઇઝ યોગ. આ છે યોગ છે. તો આ ચેપ્ટરમાં ભગવાન આપણને ઘણું બધું યોગ વિશે સમજાવશે. જો એક અહીંયા જટા, આમ કહેવાય ને મોટી મોટી જટાઓ થઈ ગઈ છે, એવા એક સંત, એક તપસ્વી બેઠા છે. પાછળ તમે નીચે જોવો તો હિંસક પ્રાણી હોય એવું લાગે અને બરફ આચ્છાદિત કહેવાય મોટી મોટી કહેવાય ને હિમ આચ્છાદિત પર્વતો છે. બરાબર, એ યોગ કરી રહ્યા છે. જો અહીંયા એક્ઝેક્ટલી આને યોગ કહી શકાય? તમારું બધાનું શું મંતવ્ય છે? આ જે સંત મહાત્મા તપસ્વી જે કઈ કરે છે, 3 પાયા ઉપર ઉભા છે, ઇઝ ઇટ યોગ? આને યોગ કહી શકાય ખરો? હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં ટાઈપ કરજો એવું હોય તો. હા, ડાયરેક્ટ અનમ્યુટ કરીને પણ બોલી શકશો. જેવું કઈ છે નહીં આમાં કઈ બંધન. બોલો.
આસન કહેવાય. ન કહી શકાય આને આસન કહેવાય. ખ્યાતિ માતાજી આને યોગ કહેવાય કે નહીં? જિગ્નેશ પંચાલજી બોલો, ઇઝ ઇટ યોગ? ના, યોગ નહીં કહી શકાય. ઓકે, પણ આવું ઘણું બધું ચાલતું હોય છે. જો આ શીર્ષાસન કરે છે, આજુબાજુમાં અગ્નિ પ્રગટાવીને વચ્ચે આમ કેવાય શીર્ષાસન કરે છે, તો માણસોનું ધ્યાન ખેંચવા માટે આ જો જબરજસ્ત માથું છે ધૂળમાં અંદર દાટી દીધું છે અને પછી શીર્ષાસન કરે છે અને બધાને એટ્રેક્ટ કરવાની કોશિશ કરે છે. આપણે બધા અત્યાર સુધી જે સમજીએ છીએ એટલે યોગ એટલે આ, બરાબર. આમાં જો યોગ અત્યારે તો નીચે જે યોગા મેટ છે કહેવાય ને ફેશનનો અત્યારે સિમ્બોલ છે કે નાની એવી શોપ થી લઈને મોટા મોટા મોલમાં આપણને યોગા મેટ મળી જાય અને ઘરમાં યોગા મેટ રાખવી એટલે કહેવાય એક સ્ટેટસ સિમ્બોલ જેવું છે. નહીં, અમે યોગ કરીએ છીએ. રોજ સવારમાં ઉઠવાનું, એસી ચાલુ કરવાનું, એક સુંદર મજાનો ઘરનો સ્વચ્છ ખૂણો ગોતી યોગા મેટ પાથરીને થોડીક વખત 1 2 3 4 કરી લેવાનું, થોડુંક નાક બંધ કરીને થોડું પ્રાણાયામ કરી લેવાનું, બસ યોગ થઈ ગયું. ઇટ્સ ઓકે, થોડું શરીરને બેનિફિટ થાય છે, ના નથી પડતો હું, પણ જે એક્ઝેક્ટ જે યોગનો જે મતલબ છે, ખરેખર જે યોગનો ઉદ્દેશ્ય છે, જે આપણા આચાર્યો અને ભગવાન કૃષ્ણ જે બતાવે છે એ આમાં કઈ સિદ્ધ થતો નથી. પણ આપણે જનરલી યોગ એટલે આટલું માનતા હોય છે. આ બિયર યોગા છે, ફોરેનમાં અત્યારે બહુ ચલણ છે આનું. થોડીક વખત એરોબિક એક્સરસાઇઝ કરવાની, સ્ટ્રેચિંગ કરવાનું, મુવમેન્ટ કરવાનું, થોડું વચ્ચે બિયર પીવાનું. વિચારો તમે, યોગ આને નામ આપવામાં આવે છે યોગ. શું કામ યોગ નામ આપતા હશે? યોગ શબ્દ કેટલો પવિત્ર છે, યોગ શબ્દ કેટલો ડિમાન્ડિંગ છે. ભગવાન કહે છે યોગ એટલું ઈઝી નથી યોગ કરવા, એ ખૂબ ડિમાન્ડિંગ છે. આ છે એ ગોટ યોગા છે, બકરી યોગા છે, માથે બકરી ઉભી રાખી છે પછી યોગ કરે છે, બરાબર. આ છે ઓફિસ યોગા છે અથવા ચેર યોગા છે. ઓફિસમાં ખૂબ કામ કરે પછી આ રીતના સ્ટ્રેચિંગ ને મૂવમેન્ટ ને થોડી વાર બધી ચેર સાઈડમાં જવા દે એટલે કે અમારા યોગ થઈ ગયા. અમે તો રોજ યોગ કરીએ છીએ, રેગ્યુલર યોગ કરીએ છીએ, બરાબર. હા, બાકી ફિઝિકલ મેન્ટલ હેલ્થ માટે યોગ થાય છે. યોગા ફોર પ્રેગ્નન્સી, પછી આ જો બિલાડીના યોગ છે, બરાબર. પછી ચેર યોગા હમણાં આપણે વાત કરી હતી. અહીંયા જે લેફ્ટ હેન્ડ સાઈડમાં એક તમને પિક્ચર દેખાય છે, પહાડ છે અને એમાંથી કોઈ તપસ્વી આમ બહાર નીકળે છે અને ઉપર કોઈક આવે છે. એ પિક્ચર કોનું છે? કોણ કે છે? હરે કૃષ્ણ. અને પેલા જે રિપીટર હશે એને ખ્યાલ આવશે. એ પણ એક પ્રકારનો યોગ જ છે અને એ સમયમાં પણ આવા યોગો થતા એનું એક એક્ઝામ્પલ ત્યાં પિક્ચર સ્વરૂપે મૂકેલું છે. કયું પિક્ચર છે? હરે કૃષ્ણ, પરેશ પ્રભુ, તમને ખબર હશે. આ જે લેફ્ટ હેન્ડ સાઈડમાં ઉપરની સાઈડમાં એક પિક્ચર છે. મારી સ્લાઇડ તો વિઝિબલ છે ને નૈયા માતાજી? બરાબર છે ને બધું? હા હા, વિઝિબલ છે. ઓકે ઓકે, બોલો બોલો, આન્સર બોલો. નૈયા માતાજી, દીપ્તિ માતાજી, ડોક્ટર દીપ્તિ. ઘણા બધા આમાં રિપીટર છે. જયશ્રી દેસાઈજી, હરે કૃષ્ણ માતાજી. ઓકે, કોઈને ખબર નથી? ઓકે ભસ્માસુર. ઓકે, એ હિરણ્યકશિપુ છે. હિરણ્યકશિપુ છે એ ખૂબ તપ કરે છે, જોરદાર તપ કરે છે, બરાબર. અને પછી એક સમયે તો એવો આવી જાય છે કે એનું જે શરીર છે એ ગલવા લાગે છે, કેવાય હાડ પિંજર થઈ જાય છે. અને સ્તુતિ કોની કરે છે? બ્રહ્માજીની સ્તુતિ કરે છે. બ્રહ્માજી માટે તપ કરે છે. શું કામ? કારણ કે ભગવાને કીધું આપણને ચોથા અધ્યાયના 12મા શ્લોકમાં ભગવાને કીધું કે સકામ કર્મોના ફળ છે ને દેવી દેવતાઓ બહુ જલ્દી આપે છે. એટલે મોટા ભાગે જોવો તમે આવું કંઈક એક્સપેક્ટેશન હોય, કંઈક માગવું હોય, ઐશ્વર્ય માગવા હોય, કંઈક વરદાન માગવા હોય, મોટા ભાગે દેવી દેવતાઓને એપ્રોચ કરે, કૃષ્ણજીને એપ્રોચ કરે અથવા વિષ્ણુજીને એપ્રોચ કરે. એવી શક્યતા બહુ જ ઓછી હોય. તમે જો હિરણ્યકશિપુ બ્રહ્માજી માટે તપ કરે છે. શું કામ? એને ભોગ ભોગવવા છે, બરાબર. બીજા ઉપર કેવું વર્ચસ્વ જમાવવું છે, બીજાને હેરાન કરવા છે. તો બ્રહ્માજી આવે છે અને તપથી કહેવાય ને પ્રભાવિત થઈને પછી કહેવાય જળ છાંટે છે અંજલિ, એટલે પાછું એનું દિવ્ય શરીર એને મળે છે, પાછું શરીર મળી જાય છે અને પછી એને વરદાન આપે છે, બરાબર. તો કે આવો જે વ્રત અને તપ કરવો ખોટું નથી, પણ એક્ઝેક્ટલી આ તપ, આ વ્રત અથવા આ ટાઈપના જે કઈ કઠોર જે વ્રત કરવામાં એની પાછળનો ખરેખર ઉદ્દેશ્ય શું છે, એની પાછળનો પર્પસ શું છે, ખૂબ મહત્વનો છે, બરાબર. રાવણ પણ તપસ્વી હતો, શિવજીને પ્રગટ કરેલા, બરાબર. હિરણ્યકશિપુ બ્રહ્માજીને પ્રગટ કરે, ભસ્માસુર શિવજીને, બરાબર ને, કે પ્રગટ કરે, તપ કરે એમના માટે અને વરદાન માટે પ્રસન્ન કરે. પણ એ બધાની મનસા તમે જો એક્ઝેક્ટલી એમને ખરેખર ભસ્માસુર છે, રાવણ છે કે હિરણ્યકશિપુ, એને ખરેખર શિવજી કે બ્રહ્માજી પ્રત્યે કહેવાય પ્રેમ નથી હોતો. એને તો કઈક સ્વાર્થ હોય છે, મને આપે
ભસ્માસુરને તો કેમ વરદાન આપે છે, શિવજી પાછળ દોડે છે કે હવે એમને જ હું ભસ્મ કરી દઉં. વિચાર કરો, આમાં ભક્તિ જેવું કઈ હોતું નથી. અલ્ટિમેટલી ખાલી સ્વાર્થ હોય છે, બરાબર. એટલે આજકાલ આવા ઘણી બધા પ્રકારના યોગા છે. યોગા ફોર વેટ લોસ છે, ખૂબ ફેમસ છે. અહીંયા માતાજીઓ હશે ત્યારે એમને ખ્યાલ હશે વેટ લોસ, કે ભાઈ આટલો આ યોગા કરશો તો આટલું ટમી ઓછું થશે, આટલું વજન ઓછું થશે, બરાબર. ખરેખર જે યોગ શબ્દનો અર્થ છે એ થતો જ નથી. યોગા ફોર ટેનિસ છે, બરાબર, બેક કેર, કમરના દુખાવા માટેના યોગા, ઘણું બધું અત્યારે ચાલતું હોય છે. પણ એક્ઝેક્ટલી અષ્ટાંગ યોગ એ શું છે, ભગવાન જે અષ્ટાંગ યોગ આપણને સમજાવે છે એ શું છે, એ આજે આપણે સમજીશું. અષ્ટાંગ યોગ ની અંદર 8 અંગો હોય છે. કોણ કહેશે 8 અંગો કયા છે? હરે કૃષ્ણ. 8 અંગો કયા છે? હરે કૃષ્ણ. યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ. ઓકે, વેરી ગુડ. કોણ બોલે? સોનલ માતાજી. હરે કૃષ્ણ. જી જી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શોભા માતાજી, વેલકમ. ખૂબ સરસ. તો આવી રીતના જે 8 અંગો છે એ આપણે પ્રભુ સમજાવે છે, કૃષ્ણજી આપણને સમજાવે છે. એમાં આપણે શરૂઆત જે યમ છે, આપણે તો જનરલી યોગાનો અર્થ જ બદલાવી નાખ્યો છે. વેટ લોસ માટે કરીએ છીએ, શરીર સ્વાસ્થ્ય માટે કરીએ છીએ, બરાબર છે. પણ એ તો મતલબ એવો થઈ ગયો કે સોનાની ઈંટને આપણે પેપર વેટ તરીકે ઉપયોગ કરીએ છીએ, બીજું કઈ જ નહીં. સોનાની ઈંટનો ખરેખર યુઝ શું થવો જોઈએ, બરાબર? એની જગ્યાએ આપણે પેપર વેટ તરીકે. યોગાનો ઉદ્દેશ્ય છે ભગવાનની પ્રાપ્તિ કરવી, કૃષ્ણના શરણોમાં જવું, અને આ જે જન્મ મૃત્યુ જરા વ્યાધિનું જે ચક્કર છે એમાંથી છૂટવું, એ યોગનો ખરેખર ઉદ્દેશ્ય એ છે. આપણે શું કરીએ છીએ? આ જે યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર અને ધારણા ધ્યાન સમાધિ, આમાંથી આપણે 2 શબ્દ ઉઠાવી લીધા છે, એક આસન અને બીજું પ્રાણાયામ. બસ આના ઉપર જનરલી ઘણા બધાની દુકાનો ચાલતી હોય છે, ત્યારે આસન અને પ્રાણાયામ, બસ આ 2 શબ્દ ઉપાડી, બાકી બધા ડિલીટ. એને બહુ જરૂર નથી, કારણ કે થાય એમ નથી, બરાબર. બહુ અઘરું છે કળિયુગની અંદર, અર્જુન પણ કહેશે આગળ, બરાબર. તો યોગનો મતલબ છે ભગવાન સાથે જોડાવું, ભગવાનનો જે સંબંધ આપણો અને ભગવાનનો સંબંધને આપણે ઓળખવું. યુજ ધાતુમાંથી બને યોગ શબ્દ, બરાબર. 8 અંગ છે. તો પેલું યમ છે. યમની અંદર બાહ્ય સ્થિત અને એક્સટર્નલ જે ડિસિપ્લિન છે, ભાઈ શું શું કરવું, બરાબર. આપણું જે શરીરને સ્વચ્છ રાખવું, બરાબર, કઈ જગ્યાએ જઈને આપણે ધ્યાનમાં બેસવાનું, બરાબર, આ બધું. અને નાહવું, કપડા કઈ પ્રકારના પહેરવા, તિલક કરવું, ધેટ ઇઝ ધ યમ. પછી નિયમ. નિયમ એટલે આંતરિક આંતરિક ડિસિપ્લિન. તો એમાં ખાવાનું, પીવું, આપણે જમવું કેવું જોઈએ, શું પીવું જોઈએ, વિહાર કેવો કરવો જોઈએ, ધેટ ઇઝ ધ નિયમ. આસન, કેમ બેસવું, કેવી જગ્યા હોવી જોઈએ, આસન કેવું હોવું જોઈએ, આંખોને ક્યાં સ્થિર કરવાની છે, હાથ કેમ રાખવાના, આસનની અંદર આવે. પછી પ્રાણાયામ, તો બ્રીથિંગ ઉપર આપણે કંટ્રોલ કરવાનું, ઇન આઉટ, કુંભક, રેચક, તમને બધાને ખબર છે, બરાબર. પછી પ્રત્યાહાર, તો પ્રત્યાહાર છે કે ઇન્દ્રિયોને ખેંચી અને શું, બરાબર, એને કંટ્રોલ કરવી, બરાબર. પણ કંટ્રોલ કરવી અને શું કરવાનું? ખાલી કંટ્રોલ કરવાની? તો કે ના, એ ઇન્દ્રિયને ભગવાનમાં લગાડવાનું, એટલે બરાબર પ્રત્યાહાર. અને ધારણા. ધારણાની અંદર એકાગ્રતા આવે, બરાબર. ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડી અને એકાગ્રતા આવે. એકાગ્રતા શેમાં લઈ આવે? અત્યારે તો ઘણા બધા ઓલા શૂન્યમાં એકાગ્રતા કરાવે, બરાબર, કે ભાઈ એમાં કોન્સન્ટ્રેટ કરો, બસ શૂન્ય એ જ ભગવાન છે, બરાબર, એ જ શિવ છે, એ જ વિષ્ણુ છે. આવું ઘણું બધું ચાલતું હોય છે અત્યારે, બરાબર. અથવા તો નાનો એવો ઓમ બનાવીને એમાં ધ્યાન કરવાનું, કે અથવા તો એક ખાલી પ્રકાશ પુંજ હોય, બરાબર, એમાં ધ્યાન કરવાનું. નહીં, એવું નથી. એકાગ્રતા છે એ શૂન્યમાં નહીં, બિંદુમાં નહીં, પ્રકાશમાં નહીં, પણ એકાગ્રતા છે કૃષ્ણજીના ચરણોમાં આપણે કરવાની છે, બરાબર. ધ્યાન, ભગવાનની અંદર આપણે ધ્યાન લગાવવું. એકાગ્રતા પછી આપણે ધ્યાન આવે. અને ધ્યાન આવ્યા પછી સમાધિ જ્યારે લાગે, એ કહેવાય કે આજુબાજુની ગમે તે પરિસ્થિતિમાં આપણે વિચલિત ના થાય, એ જે કન્ડિશન છે ને સમાધિ કહેવાય, બરાબર. તો એમાં યમ, તો તેને એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ. 10મો શ્લોક છે, બરાબર. પેલા 2 શ્લોક જે છે 6થા અધ્યાય, એમાં ભગવાન છે નિષ્કામ કર્મયોગ પેલા સમજાવે છે. ભગવાન કહે છે કે ભાઈ ઇન્દ્રિય તૃપ્તિને તો છોડવી પડશે. તમે જયારે બુક રીડિંગ કરશો ને ત્યારે તમને ખ્યાલ આવશે કે ઇન્દ્રિય તૃપ્તિને છોડવી પડશે, બરાબર. એટલે ભગવાન સમજાવે કે નિષ્કામ કર્મયોગ કરવાનું છે અને ભક્તિમય સેવામાં આગળ વધવાનું છે. એટલે કોઈ અષ્ટાંગ યોગ વાંચે ને તરત એવું સમજી જાય કે ભાઈ મારે ગુફામાં જઈને તપ કરવા માંડવાનું છે, એટલે ભગવાન એની પહેલા નિષ્કામ કર્મયોગ એકવાર સમજાવી દે છે, પછી ભગવાન ચાલુ કરે છે, બરાબર. તો યમ એટલે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ, હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. તમે વિચાર કરો કે યમનું જે પહેલું સ્ટેપ છે ને, એ એકાંત જગ્યાએ એકલા જતું રહેવાનું.
હવે એ શક્ય ખરું? કળિયુગની અંદર આપણે એકલા કોઈ ઘરમાંથી આપણે જવા દેશે? અહીંયા રૂમમાં એકલા બેસવાની વાત નથી, જંગલમાં જવાની વાત છે. પહેલાના સમયમાં એ બધું પોસિબલ હતું, ત્યારે તો એવું વાતાવરણ હતું, એવું વન હતું, અને આપણું ત્યારે એ સમયમાં એજ્યુકેશન, બરાબર, માણસોને એ ટાઈપનું હતું, ગુરુકુળમાં એજ્યુકેશન થતું, તો એ બધું પહેલેથી શીખડાવવામાં આવતું, ભાઈ જંગલમાં કઈ રીતના રહેવાનું, હિંસક પશુથી કઈ રીતના રક્ષણ, અને ઇવન ફળ ફૂલ અને પત્ર ખાઈને કઈ રીતના જીવન જીવી શકાય. તો એ ત્યારે કહેવાય સહજ હતું એ સમયમાં, કે ભાઈ કહેવાય કે વાનપ્રસ્થાશ્રમ આવે તો કેમ ભરત રાજાની આપણે વાર્તા જોઈ હતી, કથા જોઈ હતી, ઘટના, તો ભરત રાજા છે જતા રહે છે, એ સમયમાં સહજ હતું, ઈઝી, કારણ કે મન ઉપર બધાનું કંટ્રોલ હતું કે નહીં છોડી દેવું. એટલે સમ્રાટ હોય તો આખું કહેવાય કે સલ્તનત કહેવાય ને કે એનું રાજ્ય, બરાબર, આખું બધું છોડી જતા, કઈ એને એવું જ ના કે ના અમારે છોડવું નથી, તરત એક સેકન્ડમાં બધું છોડી દે. અને આપણી પાસે એક સામાન્ય સંપત્તિ હોય તો આપણે છોડી શકતા નથી, એનો મોહ. એટલે કળિયુગમાં પેલું જે યમનું જે અષ્ટાંગ યોગનું જે પેલું જે સ્ટેજ છે યમ, એનું જે પેલું પદ છે કે એકાંત જગ્યાએ જવું, એ જ આપણે ફૂલફિલ ના કરી શકીએ. તમે વિચાર કરો, પેલું સ્ટેપ જ આપણા કીધે ઇમ્પોસિબલ થાય, તો આખો અષ્ટાંગ યોગ છે એ આપણે કીધે કઈ રીતના પોસિબલ થશે? નિયમ, ખાવાની, સુવાની, કામ કરવાની, મનોરંજનની આદતોમાં નિયંત્રણ રાખવું, નહીં ઓછું જમવું, નહીં વધારે જમવું, નહીં ઓછું સૂવું, નહીં વધારે સૂવું. બરાબર, બહુ જમાઈ જાય, આળસ આવે, ઊંઘ આવે. ઓછું જમાય, બરાબર, તો સતત જમવાના વિચાર આવે, કાશ થોડુંક હું જમી લઉં, કાશ આ મને મળી જાય. તો બહુ સુવાઈ જાય તો શરીરમાં આળસ આવે સતત, બરાબર, અને ઊંઘ જ બિલકુલ ના થાય તો શરીર છે કામ ના કરે, તો પણ યોગ ના થાય. ભગવાન છે 16મા અને 17મા બંને, આ જે બંને શ્લોકનો મિક્સિંગ છે, 16મો અને 17મો શ્લોક, છઠ્ઠો અધ્યાય, તો ભગવાન એમને સમજાવે છે ખરેખર, બરાબર, ખાવાની હેબિટ છે, સુવાની હેબિટ છે, ઇવન કામ કરવાની હેબિટ છે, એના પણ એક સમય ફિક્સ હોવા જોઈએ. આપણે તો શું કરીએ, સવારે ઉઠીએ અને રાત્રે સૂઈએ, ખાલી કામ કામ કામ. ઘણા તો દિવસ અને રાત કામ કરતા હોય છે, કામ. અને ઇવન મનોરંજનની આદતોમાં નિયંત્રણ રાખવું જોઈએ. આપણે તો બિલકુલ એમાં તો બિલકુલ નિયંત્રણ નથી, બરાબર, મનોરંજનની આદતોમાં. તો આપણે બીજું સ્ટેપ પણ ફૂલફિલ ના કરી શકીએ, બરાબર. ત્રીજું સ્ટેપ આવે આસન, કુશાઘાસ ને જમીન પર મૂકો. કુશાઘાસ એટલે એવું હોય કે સ્મેલ એવી હોય ને કે એમાં કીડા મકોડા એ બધું આવે નહીં, બરાબર. પછી એના ઉપર મૃગ ચર્મ ઢાંકી દો. મૃગ ચર્મ એટલે એ સમયે એવું નહોતું કે બધા ઋષિ મુનિઓ જંગલમાં જાય અને પેલા એક હરણનો વધ કરે, કરતો હરણને મારી નાખે, ચામડું ઉખેડીને પછી મૃગ ચર્મ, એવું નહીં. એ સમયે જે સિંહ શિકાર કરતા હરણનો, તો કેવાય અંદરનું જે બધું હોય એ સિંહ ખાઈ જાય, અને ઉપરનું જે એનું જે સ્કિન હોય, ચામડી હોય ને થોડી હાર્ડ હોય, એટલે સિંહ એ મૂકી દે. એટલે ઋષિ મુનિઓ જંગલમાં જનરલી એ ત્યારે સહજ મળી રહેતું, કે જાય એટલે મળી જાય, અને પછી એને વોશ કરી અને બેસે. મૃગ ચર્મનો ઉપયોગ કરવાનું કારણ એ કે એમાં ખૂબ ગરમ હોય, અને બીજું એ વાતાવરણથી પ્રોટેક્ટ કરે, ઠંડુ અને ગરમ બંને વાતાવરણથી પ્રોટેક્ટ કરે, બરાબર. અત્યારના સમયમાં તો પોસિબલ નથી, અત્યારે આપણે પોચો કહેવાય ડનલોકની ગાદી ઉપર આપણે બેસીને ઘરે યોગ કરીએ છીએ, બરાબર. તો આ બેઠક ન તો ઘણી ઊંચી અથવા ખૂબ નીચી હોવી, ખૂબ ઊંચી ના હોવી. ખૂબ ઊંચી હોય તો એક તો ત્યાંથી પડવાનો ભય રહે, અને બીજું ખૂબ ઊંચી હોય તો એક મનમાં અહંકાર આવે કે નહીં મારું આસન ઊંચું છે, તમારું બધાનું આસન નીચું છે, એટલે થોડોક મનમાં અહમ આવે, ઈગો, બરાબર, મિથ્યા અહંકાર આવે. એટલે ખૂબ ઊંચું આસન ના હોવું જોઈએ, ખૂબ નીચું ના હોવું જોઈએ. ખૂબ નીચું હોય તો આજુબાજુના નાના નાના જીવજંતુઓ હેરાન કરી શકે ને, બરાબર. એમાં સાપ ને એવું બધું હોય તો એ પણ હેરાન કરી શકે. આ અષ્ટાંગ યોગ ને સાપેક્ષમાં વાત થઈ રહી છે અત્યારે, બરાબર. આને ધીમે ધીમે ભગવાન ભક્તિ યોગમાં કન્વર્ટ કરતા જશે. છેલ્લે ભક્તિ યોગ છે એ સર્વશ્રેષ્ઠ છે, એ પણ ભગવાન આપણને કહેશે, બરાબર. તો તેથી કોઈ પવિત્ર સ્થાન ઉપર સ્થિત હોવું જોઈએ. એક તો પેલા એમ કીધું કે એકાંત, અને બીજું પવિત્ર. હવે કળિયુગની અંદર એકાંત સ્થાન એ પવિત્ર નથી, ને પવિત્ર સ્થાનમાં એકાંત નથી. તમે જુઓ આજુબાજુમાં તમને કોઈ એકાંત સ્થાન મળે, કોઈ બગીચામાં કે એકદમ શાંતિ હોય, બરાબર, તો મોસ્ટલી પવિત્ર નથી. શું કામ? કારણ કે ત્યાં મોટા ભાગે નશેડીઓ, ગંજેરીઓ જે ગાંજો પીતા હોય, દારૂ પીતા હોય, અથવા જુગાર રમવા વાળા બધા છુપાઈને ત્યાં બેઠા હોય, અથવા તો અત્યારના કહેવાય ને કે પ્રેમી પંખીડાઓ, બરાબર, એમનો કબજો હોય એ જગ્યા ઉપર. એટલે એકાંત જગ્યા છે પવિત્ર નથી. અને બીજું પવિત્ર જગ્યા છે ત્યાં એકાંત નથી. તમે ટેમ્પલમાં જાઓ, પવિત્ર જગ્યા છે, પણ ખૂબ ભીડભાડ. મોટા ભાગે ટેમ્પલનો ઉપયોગ બધા ટૂર તરીકે કરે, ફરવા તરીકે, તો ખૂબ ભીડભાડ હોય. પણ અહીંયા એકાંતનો એઝ એ ભક્તિયોગ તરીકે આપણે એના શબ્દનો અર્થ છે, આચાર્યો આપણે એવો આપે છે કે એકાંત એટલે જે ભૌતિકતાથી જે ગ્રસ્ત માણસો છે એમનાથી દૂર જઈ અને ટેમ્પલમાં બેસવું, ભલે ત્યાં ખૂબ બધા ભક્તો હોય, પણ એ પણ એક જાતનું એકાંત છે. એટલે અહીંયા એકાંતનો એ અર્થ થાય છે. અને એકાંત અને પવિત્ર સ્થાન એટલે અત્યારે કળિયુગની અંદર મંદિરે જઈને જપ કરવો, મંદિરમાં બેસવું, ધેટ ઇઝ એકાંત એકોર્ડિંગ ટુ
અષ્ટાંગ યોગ. બરાબર. તો યોગાભ્યાસ કરનાર યોગી એ પોતાનું શરીર, ગરદન અને માથાને સીધું ટટ્ટાર રાખીને નાકને આગલી ટોચ પર દ્રષ્ટિને એકાગ્ર કરવી, અહીંયા એકાગ્ર કરવાની. બરાબર. કારણ કે મન સ્થિર રહે ને. આ રીતે અસંતુષ્ટ પરાજિત મન સાથે ભયથી મુક્ત હોવું જોઈએ. સૌથી ઇમ્પોર્ટન્ટ છે ભયથી મુક્ત. આપણને તો ભય છે બધી વસ્તુનો, ભૂતકાળનો આપણને કેવો, ભવિષ્યનો ખાસ આપણને ભય લાગે. મારો બાળક છે સરખું ભણશે કે નહીં, મોટો થઈને એનું જે કઈ કેરિયર છે સિક્યોર થશે કે નહીં, ભણી ગણીને કંઈક કરશે કે નહીં, મારી પાસે જે પૈસા છે એ રહેશે તો ખરી ને ભવિષ્યમાં, મારી હેલ્થ તો સારી રહેશે ને, મને કોરોના તો નહીં થઈ જાય ને, મને કેન્સર તો નહીં થઈ જાય ને. સતત આપણે કંઈક ને કંઈક ભય છે, તો એ ભયથી મુક્ત. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે જાતીય જીવનથી સંપૂર્ણ મુક્તિ. વિચાર કરો, જાતીય જીવન. જાતીય જીવન એટલે તમને ખબર છે સેક્સ લાઈફ અત્યારનું. હવે એનાથી સંપૂર્ણ મુક્તિ હોય એ અષ્ટાંગ યોગી બની શકે છે ભગવાન. હવે અત્યારે કળિયુગની અંદર 99.99% છે બધા ગૃહસ્થ છે. આપણે બધા ગૃહસ્થ છીએ. બરાબર. તો જાતીય જીવનથી સંપૂર્ણ મુક્તિ, સંપૂર્ણ બ્રહ્મચર્યનું અહીં કે છે અષ્ટાંગ યોગમાં, સંપૂર્ણ બ્રહ્મચર્ય જોઈએ. બરાબર. તો એનાથી જો મુક્તિ હોય જાતીય જીવનથી તો અષ્ટાંગ યોગમાં આગળ વધી શકાય. બરાબર. અને વ્યક્તિ છે એટલે મારું ધ્યાન કરવું. તો આની જે કહેવાય ક્વોલિફિકેશન છે અષ્ટાંગ યોગ કરવાની, જે મોટા ભાગના જે ક્રાઇટેરિયા છે એ અત્યારે પૂર્ણ થતા નથી. પ્રાણાયામ, બહારનો શ્વાસ અંદર આવતા અને અંદરનો શ્વાસ બહાર જતા રોકવાનો જે અભ્યાસ છે, આ રીતે સમાધિમાં લીન થવું પ્રાણાયામ. અત્યારે આ પ્રાણાયામ અને આસન એ બંને કહેવાય બંનેનું કોમર્શિયલાઇઝેશન છે. બરાબર. તમે બધા યોગ શીખવા જાઓ, ઘણા બધા યોગા ટીચર છે અત્યારે તો, ઘણા બધા સેલિબ્રિટી યોગ કરાવે છે. બરાબર. હવે જાતીય જીવન પણ ચાલુ હોય, માંસાહાર પણ ચાલુ હોય, અને મદિરા પાન પણ ચાલુ હોય, બધું ચાલુ હોય એમનું, અને પછી આપણને યોગ શીખડાવે અને એ યોગ કરાવે. બરાબર. તો યોગના ક્રાઇટેરિયામાં ક્યાંય ફિટ બેસતું જ નથી. બરાબર. ભગવાન જે યોગ કે છે એમાં કઈ ફિટ નથી બેસતું. બરાબર. તો અત્યારે આસન અને પ્રાણાયામ એટલે અત્યારે આપણે એવું જ સમજીએ છીએ, ખાલી કહેવાય કપાલભાતી કરી લઈએ, થોડાક અનુલોમ વિલોમ કરી લઈએ એટલે પ્રાણાયામ. બરાબર. એક્ઝેક્ટલી પ્રાણાયામ એવું છે નહીં. બરાબર. પ્રહલાદ મહારાજ છે તપ કરવા જાય છે, 1 મહિના સુધી એનો કમ્પ્લીટ શ્વાસ રોકી દે છે. બોલો. બરાબર. કારણ કે તાકાત છે યોગની. તો એ સમયે શક્ય હતું, હવે એ શક્ય નથી. અત્યારે તો યોગ ને પ્રાણાયામ બંનેનું ખૂબ કહેવાય કે કોમર્શિયલાઇઝેશન છે. સારું છે, ઇટ્સ ઓકે કે હેલ્થ માટે થોડુંક સારું છે કે થોડી ઘણી તો એટલી શુદ્ધિ થશે અને થોડુંક શરીર છે એ સ્વસ્થ રહેશે. પણ આ તો કહેવાય કે 1-2 ભાગ ઉઠાવી લીધા છે. યમ નિયમની કોઈ ચર્ચા નથી કરતા. યમ એટલે ડૂઝ ને ડોન્ટ, આ નહીં કરવાનું આ કરવાનું, એની કોઈ ચર્ચા કરતા નથી. ગમે ત્યાં જાઓ બધું કરો, ખાઓ પીવો, મજા કરો, વ્યસન કરો, બધું કરો, બસ તમને દર મહિને ફી પહોંચાડી દેજો અને થોડાક વખત સવારમાં આવી જજો, 1 2 3 4 આપણે કરી લઈશું એટલે થઈ ગયા તમારા યોગ. તો ખરેખર યોગનો જે હાયર પર્પઝ છે આમાં કે ફૂલફિલ થતો નથી. પ્રત્યાહાર, ભૌતિક અસ્તિત્વની સમાપ્તિ, ઇન્દ્રિયોને પ્રાણ શક્તિમાંથી ખેંચી લેવાની. બરાબર. ઇન્દ્રિયોને એમાંથી ખેંચીને શું કરવાની? એ શક્તિથી સિદ્ધિ મેળવવાની. બરાબર. અષ્ટસિદ્ધિ તમને ખબર છે, અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા હનુમાનજીનું આવે છે. બરાબર. એમની પાસે 8 સિદ્ધિ હોય છે. એકદમ નાના બની જાય. બરાબર. કીડી જેવડા એકદમ વિશાળ બની જાય, 300 યોજન જેટલું. બરાબર. રામાયણ વાંચો તેમાં જે હનુમાનજીનો વિસ્તાર કરે છે તમને કલ્પના બહારનો વિસ્તાર કરે છે, 300 યોજન. બરાબર. એટલે 12 × 36, બરાબર, લગભગ 3600 કિલોમીટર. બરાબર. લગભગ 360 કિલોમીટર જેટલું કે એવું કંઈક છે, એટલું તો પોતાનો વિસ્તાર કરે. 500 કિલોમીટર સુધીનો વિસ્તાર કરે છે હનુમાનજી. બરાબર. તો એ અષ્ટસિદ્ધિ. બરાબર. તો એ પ્રાણ શક્તિની ઇન્દ્રિયોમાંથી ખેંચી લઈને શું કરવાનું? ધારણામાં પ્રવેશ કરવાનો, ધરણમાં પ્રવેશ કરવાનો. કે જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા આપણા માનસિક કાર્યકલાપોને વશમાં કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિર થઈ જાય છે, અને અર્થાત સમસ્ત ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સ્થિર થાય. ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી એ બેઝિક પ્રોટોકોલ છે, બેઝિક ક્રાઇટેરિયા છે, એના વગર શક્ય નથી. પછી આવે ધ્યાન, કે જે પ્રકારે વાયુ રહિત સ્થાનમાં દીપક હાલતો ડૂલતો નથી, એ જ રીતે જે યોગીનું મન વશમાં હોય ને તે આત્મતત્વના ધ્યાનમાં સદૈવ સ્થિત રહે છે. વાયુ, અહીંયા આપણે જે સાંસારિક જે ભૌતિક જે બધા વિષયો છે એ વિષયો તો સતત ચાલતા હોય, પણ જે યોગી સ્ટ્રોંગ હોય, બરાબર, એ હલે નહીં. એટલે આ વિષયો કદાચ આવે કે ના આવે તો એ હલે નહીં. સમાધિ, યોગી મોટામાં મોટી મુશ્કેલીઓમાં પણ વિચલિત થતો નથી. ત્યારે સમાધિ, મેં તમને કીધું ને, સમાધિની અંદર બેસી ત્યારે પૂરું થઈ ગયું, ગમે તે આજુબાજુની પરિસ્થિતિનો કઈ ફરક ના પડે. તો આ જે સ્થિતિ છે, ભગવાન કહે છે નિસંદેહ
ભૌતિક સંસર્ગને કારણે ઉત્પન્ન થવા વાળા સમસ્ત દુઃખોથી ખરેખર જે મુક્તિ છે એ સમાધિ છે. બરાબર. તો શું આપ આ યોગ પ્રણાલીને અજમાવવા માટે પ્રયત્ન કરવા તૈયાર છો? બોલો, તમારાથી આ યોગ થશે? આપણે આ અત્યારે ચર્ચા કરેલી છે. કોણ છે? ટ્રાઈંગ સોનલ. અચ્છા, તમે ટ્રાય કરશો આ યોગને? ટ્રાય કરું જ છું. ઓકે, એકાંતમાં જઈ શકશો અત્યારે? એકાંતમાં નહીં જઈ શકાય. તો પછી ક્યાંથી તમે ટ્રાય કરી? પોસિબલ નથી. ભગવાન તો એમ કે છે, ઈચ્છા હોય તો બી પોસિબલ નથી. ભગવાન કે છે કે એકાંતમાં જવાનું. ને બીજો સૌથી મોટો ક્રાઇટેરિયા છે બ્રહ્મચર્ય, શુદ્ધ બ્રહ્મચર્ય. યાજ્ઞવલ્ક કરીને એક ઋષિ છે, લખે છે કે મન, વાણી, કર્મ અને શરીર આ બધાથી જયારે બ્રહ્મચર્ય હોય ને એને શુદ્ધ બ્રહ્મચર્ય કહેવાય. ઘણા ઇન્દ્રિયને દબાવી રાખે પણ મનમાં ચિંતન ચાલુ હોય તો એ બ્રહ્મચર્ય નથી. તો આવું બ્રહ્મચર્ય જોઈએ યોગ માટે. મન, કર્મ, વાણી અને શરીરનું બ્રહ્મચર્ય. એ શક્ય છે કળિયુગની અંદર? બહુ વિરલા હશે. બરાબર, બહુ વિરલા હશે કદાચ. અને પાછું એકાંતમાં જવાનું છે, ત્યાં જઈને ફળ ફૂલ ખાઈને રહેવાનું છે. તો આઈ ડોન્ટ થિંક કે એ કળિયુગમાં પોસિબલ છે. કારણ કે આગળ હમણાં અર્જુનજી આનો જવાબ આપણને આપશે. બરાબર. અર્જુનજીનું મન કેટલું એકાગ્ર હતું? આ જે 3 ઘટના છે કોણ કહેશે મને? હરે કૃષ્ણ. 3 ઘટના છે તમારી સામે. ચલો, ભાવિન વેદજી બોલો જોઈએ. પેલી ઘટના બહુ ઈઝી છે, આપણે સિરિયલોમાં પણ જોઈએ છીએ. ભાવિન વેદજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો. પક્ષીની આંખ વિંધવા માટેનું ગુરુ દ્રોણ એમને કે છે ત્યારે ઈ પેલી ઘટના એ છે. બરાબર છે. યસ. ડોક્ટર ધારા શાહજી, બીજી ઘટના કઈ છે? હરે કૃષ્ણ. દ્રૌપદીનું સ્વયંવર. હા, દ્રૌપદીના સ્વયંવરમાં. અને ત્રીજી ઘટના કઈ છે? બોલો અજય થાનકીજી, ત્રીજી ઘટના કઈ છે? ખબર નથી. આઈડિયા નથી. ઓકે ઓકે. દુર્વાસા મુનિ પાંડવોને જંગલમાં મળે છે. ઓકે. બીજા કોઈને કઈ ક્લુ છે? ના. ઓકે. આ જયારે બધાને વનવાસ હોય છે ને ત્યારે તમને ખબર ને પેલો યક્ષ છે હુમલો કરે છે બધા ઉપર. 4 ભાઈઓને મારી નાખે છે. યક્ષ મતલબ મૂર્છિત કરી દે છે. પછી યુધિષ્ઠિર મહારાજ જાય છે ને એને કેવાય પ્રણામ કરે છે. પછી એના બધા પ્રશ્નોના જવાબ આપે છે. મૃત્યુ એ શું છે ને આ બધા એના પ્રશ્નોના જવાબ છે. બરાબર. પછી યક્ષ છે એ પ્રસન્ન થાય છે. આ એ ઘટના છે અને બધાને જીવતા કરે છે. બરાબર. યક્ષ વાળી આ ઘટના છે. બરાબર. તો આ ઘટના કઈ છે? હરે કૃષ્ણ. ભગવાન શંકર અને અર્જુન વચ્ચેનું યુદ્ધ. હરે કૃષ્ણ. કઈ ઘટના છે? શિવજી અને અર્જુન વચ્ચેનું યુદ્ધ. શિવજી અને અર્જુન વચ્ચેનું જે યુદ્ધ હતું, જોરદાર ભીષણ યુદ્ધ થાય છે બંને વચ્ચે. ભગવાનની લીલા છે, મહાદેવજીની લીલા છે. બરાબર. એમના કહેવાય ને શિષ્ય, એમના પ્રિય ભક્તને પ્રસન્ન કરવા માટે શિવજી લીલા કરે છે. ખૂબ પ્રસન્ન થાય છે, પાશુપતાસ્ત્ર આપે છે. તમે વિચાર કરો કે અર્જુનજીની મહાનતા કેવી છે. અર્જુનજીનું કહેવાય કે મન કેટલું કંટ્રોલમાં છે કે નાના એવા પક્ષીની આંખ વીંધવી એટલે આંખમાં જ તીર થાય. બરાબર. દેવજી સાથે એ યુદ્ધ કરી શકે છે. ખૂબ લડે છે, પ્રસન્ન થાય છે શિવજી. બરાબર. અને આ ઘટના કઈ છે? હરે કૃષ્ણ. નર અને નારાયણ તરીકે અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન છે ત્યાં. નર અને નારાયણ છે. યસ. નર અને નારાયણ એમનો જન્મ શું લેવા થાય છે? મતલબ એમનું જે પ્રાગટ્ય શું કામ થાય છે? કોઈને ખબર છે? નાની એવી ઘટના ખ્યાલ છે કોઈને? કઈ? હરે કૃષ્ણ. એનીબડી? કોઈને કઈ ખ્યાલ છે? નર નારાયણ આવે છે, શું કરે છે એક્ઝેક્ટલી ત્યારે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો. એક કોઈક અસુર હતું, નામ મને યાદ નથી, પણ એને એવું કીધું હતું કે જે કોઈ મારશે ને એને મારવાની ટ્રાય કરશે ને ઈ તરત મરી જશે એમ. એટલે નર અને નારાયણ માંથી છે ને એ એમ ખૂબ તપસ્યા કરી બેયે અને એટલી શક્તિ પ્રાપ્ત કરી. એટલે પછી એક એને મારવા જાય અને મરી જાય એટલે વળી પાછો બીજા છે એ તપ કરવા માંડે એટલે એ વળી જીવિત થાય. એટલે એમ કે 100 વખત એ જીવિત થાય એમ. 100 વખત મારે ને ત્યારે જ અસુર મરે એમ, એવું એને વરદાન હતું. અને એને મારવા જે જાશે એ મરી જશે. એટલે એક નર મારવા જાય તો ઈ મરે એટલે વળી નારાયણ એની શક્તિથી નરને જીવિત કરે ને પોતે મારવા જાય એમ. એટલે એવું એને 100 વખત કર્યું અને ઈ અસુરનો વધ કર્યો. બરાબર. એક્ઝેક્ટલી. નામ મને ભૂલાઈ ગયું અસુર કોણ. અસુરનું નામ છે સહસ્ત્ર કુંડલ.
સહસ્ત્ર કુંડલ 100 વખત ને 1000 વખત, 1000 વખત એને સૂર્યને ખૂબ પ્રગટ કરીને સહસ્ત્ર કુંડલને પ્રાપ્તિ થાય છે. જેને તમે બધા અત્યારે કર્ણ તરીકે ખૂબ દાનવીર કયો છો, ઘણા બધાના રોલ મોડેલ છે. કર્ણ જેવો તો મિત્ર થાય નહીં. એટલે કર્ણ અસુર હતો, રાક્ષસ હતો, સહસ્ત્ર કુંડલ નામનું રાક્ષસ હતો પૂર્વજન્મમાં, બરાબર. અને એને હાહાકાર મચાવી દીધો હતો, કારણ કે એને વરદાન એવું હતું કે એને કોઈ મારે અથવા એનું કોઈ એક જે કુંડલ કાઢી લે તો એ સામેવાળી વ્યક્તિનું મૃત્યુ થઈ જાય. એટલે કોઈ રાજા, કોઈ દેવી દેવતા એની સામે પડતા નહીં સહસ્ત્ર કુંડલ સામે. તો એ સમયે ભગવાન જે કૃષ્ણ છે એ નર અને અર્જુનજી નારાયણ, સોરી ઊંધું થઈ ગયું, બરાબર. કૃષ્ણ છે નારાયણ અને અર્જુન છે નર તરીકે આવે છે. અને પછી જનરલી આ તો કૃષ્ણજીની લીલા છે, બાકી સહસ્ત્ર કુંડલ જેવાને મારવા માટે ભગવાનને આવું ના પડે. એક લીલા કરે છે કે નર છે એ જાય છે તો નારાયણ તપ કરે છે, અને તપના બળથી જયારે ઓલું એક કુંડલ કાઢી લે છે નર, તો એ તપના બળથી એને પાછા જીવતા કરે છે. વળી બીજો યુદ્ધ કરે છે તો એક છે તપ કરે છે અને એક કુંડલ કાઢી લે છે. આમ કરતા કરતા 999 એના કુંડલ છે કાઢી લે છે. પછી સહસ્ત્ર કુંડલ છે અને બીક લાગે છે કે નહીં, હવે તો આપણે મર્યા, આપણું મૃત્યુ નક્કી થઈ ગયું. એટલે પાછા સૂર્યદેવ પાસે જાય છે અને કે ભાઈ મને વરદાન આપ્યું. અને આ ઘટના કૃષ્ણજીને ખબર પડે છે. એટલે સૂર્ય અને જે સહસ્ત્ર કુંડલ નામનો જે અસુર રાક્ષસ બંનેને શ્રાપ આપે છે. બંનેને કહે છે કે તમે બંને ભૌતિક જગતમાં જન્મ લેશો એક જ શરીરમાં. એટલે કર્ણની અંદર જે તમને ક્વોલિટી જોવા મળી છે, સારી ક્વોલિટી, જે દાનવીર ક્વોલિટી છે, એનું તેજ છે, એનું પ્રભા છે, એ સૂર્યદેવની ક્વોલિટી છે. બાકી કર્ણ તો દાનવ જ હતો, અસુર હતો. તમે જો કર્ણ છે જયારે આવે છે તો એને નાનપણથી એક જ ભૂખ છે, સામ્રાજ્ય, બરાબર. મારી કહેવાય કે ઐશ્વર્ય, મારું સામ્રાજ્ય, આ જ ભૂખ છે. અને દ્રૌપદીના વસ્ત્ર જે હરણ થયું એમાં સૌથી મોટો રોલ કર્ણનો હતો. એટલે ઘણાના રોલ મોડેલ કર્ણ હોય, એટલે વિચારવું આ એક ઘટના છે, બરાબર. એ એક કુંડલ જે રહી જાય છે ને, એ કુંડલ તોડવા માટે કૃષ્ણજી દ્વાપર યુગમાં એને આવે છે, ફરીથી એને મારી નાખે છે. ઓકે, તો અર્જુનજીનું આપણે જોયું, બરાબર. પ્રભુપાદજી બુકમાં ક્લિયરલી લખે છે કે આ ભાઈ પ્રયત્ન કરવો જ નહીં, તમારે અષ્ટાંગ યોગનો પ્રયત્ન કરવો જ નહીં, ખૂબ જ અઘરું છે. અત્યારે શક્ય જ નથી કે આપણે બધું છોડીને જંગલમાં જઈએ. હમણાં માતાજી કહેતા હતા હું પ્રયત્ન કરું, પણ પ્રભુપાદ ક્લિયરલી કહે છે કે નહીં, ટ્રાય જ નહીં કરવાની, બરાબર. ભલે શાસ્ત્રમાં લખ્યું છે, ખૂબ સાચી વાત છે, સારી વાત છે, પણ આચાર્ય જયારે આવે ને તો એ શાસ્ત્રનો અર્થ સમય મુજબ આપણને સમજાવે, બરાબર. શાસ્ત્રોમાં લખ્યું છે બધું અત્યારે શક્ય નથી. વેદોમાં ઘણા બધા યજ્ઞો લખેલા છે, બરાબર, પણ એ યજ્ઞ કળિયુગમાં શક્ય નથી. વેદોમાં ઘણા બધા યજ્ઞો છે કે આ યજ્ઞ કરશો તો આ પ્રાપ્ત થાય. હકીકતે તો એવું છે કળિયુગમાં કોઈ પણ યજ્ઞનું ફળ મળવું મુશ્કેલ છે. આપણે વાત થઈ ગઈ હતી, યજ્ઞ કળિયુગમાં એ છે જ નહીં. કળિયુગમાં એક જ યજ્ઞ થઈ શકે, યજ્ઞ નામ જપ યજ્ઞ, જપ કરો, એના સિવાય કોઈ યજ્ઞ અત્યારે કળિયુગની અંદર સિદ્ધ ના થઈ શકે, બરાબર. તો અર્જુનજીને જયારે ભગવાન કહે છે તો અર્જુનજી પોતે કહે છે ભગવાન આ થોડું શક્ય છે, તમે વાત કરો છો કે મનને કંટ્રોલ કરવું, સમાધિમાં જવું, તમે શું માનો છો, મારાથી આ ના થાય. અર્જુન તો ક્લિયરલી કહી દે છે. તમે વિચાર કરો કે દ્વાપર યુગ હતો, અર્જુન તો ગુરુકુલમાં ભણેલા, બરાબર, અને મન એટલું કંટ્રોલમાં, છતાં એમ કે મારાથી ના થાય. આપણે એમ કહીએ કે હું કરીશ, ટ્રાય કરું, તો એ થોડું અઘરું છે, બરાબર. કારણ કે અર્જુનનું ગ્લોરિફિકેશન તમને બધાને ખબર છે. હમણાં આપણે જોયું પક્ષીની આંખને વીંધી હતી. ગુરુકુલની અંદર એક વખત એવું થાય છે કે રાત્રે ભીમ છે એ અંધારામાં જમતા હોય છે, બરાબર. તો જે અર્જુન જેને પૂછે છે કે તમે અંધારામાં કઈ રીતના જમી શકો, તો કે મારું મન એમાં છે ને એટલે મને ખબર છે ક્યાં શું વસ્તુ પડી છે. અર્જુનજી કે આનું મન એમાં છે, મારું મન કેમ આમાં ના લાગે. પછી રોજ રાત્રે ઉઠી અને સુઈ જાય બધા, પછી એ બાણ ચલાવવાની જે કોશિશ કરે છે, અને એમ કરતા કરતા શબ્દભેદી બાણ એ ચલાવી શકે છે. એક અર્જુન શબ્દભેદી બાણ ચલાવે છે, બીજું કોણ શબ્દભેદી બાણ ચલાવી શકતું હતું જે આપણે સાંભળ્યું છે? રાજા દશરથ. કોને કીધું? હરે કૃષ્ણ, નૈયા માતાજી. દશરથ રાજા છે એ શબ્દભેદી બાણ ચલાવી શકતા. વિચાર કરો મન કેટલું કંટ્રોલમાં હશે. આંખો બંધ કરી દેવાની, ગમે ત્યાંથી અવાજ આવે સીધું છોડી દેવાનું, સીધું ત્યાં. આટલું એનું મન, ઇન્દ્રિયો બધા કંટ્રોલમાં છે. હવે એ અર્જુન એમ કે છે કે નહીં પ્રભુ, બીજી વાત કરો, કઈક ઓપ્શન આપો, કઈક ડિસ્કાઉન્ટ આપો, આપણા ગીધ્યતામાં શક્ય નથી, બરાબર. તો શું કે છે કે હે કૃષ્ણ, કારણ કે મન છે ચંચળ છે. હવે અર્જુનજી છે એ અહીંયા મનના જે લક્ષણો કે છે, મન ખૂબ ચંચળ છે, ઉચ્છૃંખલ છે, દુરાગ્રાહી છે, અત્યંત બળવાન છે, અને અંતે મને એને વશમાં કરવું એ વાયુને વશમાં કરવાથી પણ વધારે અઘરું લાગે પ્રભુ. તમે કહેતા હોય તો હું વાયુને વશમાં કરી લઉં. એ સમય એવા શસ્ત્ર અર્જુનજી પાસે હતા કે વાયુને કંટ્રોલમાં લઈ લે, બરાબર. પણ
મારા કીધે કે આ કંટ્રોલ થાય એવું નથી, અઘરું છે, મન કંટ્રોલ નથી થતું પ્રભુ. અત્યારે તો આપણે કેવું છે કે પંચતત્વના બધા કહેવાય કે અગ્યાસ્ત્રના બધા આપણી પાસે જે કઈ મિસાઇલ છે, ગન છે, કે જે કઈ એ ખાલી અગ્નિ અસ્ત્ર કહેવાય કે અગ્નિ ફાયર થી બનેલા અથવા ફાયરનો ઉપયોગ કરીને આપણે હુમલો કરીએ. પણ એ સમયે પંચતત્વના શસ્ત્રો પણ હતા, બરાબર. એવું તીર છોડે કે વંટોળ આવી જાય, એવું તીર છોડે કે ત્યાં ફ્લડ આવી જાય, પૂર આવી જાય. શાસ્ત્રમાં ઉલ્લેખ છે આ બધું. ને આપણે એમ કે અમે ટેકનોલોજીમાં પાવરધા થઈ ગયા, અમારી પાસે ખૂબ સારી ટેકનોલોજી. વિચાર કરો, અર્જુનજીના એક તીરની અંદર એક મિસાઇલની તાકાત હતી. એ અર્જુન એમ કે છે કે મન ખૂબ ચંચળ છે, ખૂબ ચંચળ છે, તો એને થોડું ખીજાઈએ તો ના ચાલે. તો કે ખીજાઈને કંટ્રોલમાં નહીં આવે, એ તો ઉસ્ખલન છે. એટલે તો કે કોઈનું માને એમ નથી, બરાબર. કારણ કે ગાંડા જેવું છે. જે અહીંયા શબ્દ છે ઉચ્છરખન, તો એ ગાંડા જેવું છે. પછી કે દુરાગ્રહી, તો કે થોડું વધારે ખીજાય તો કદાચ કંટ્રોલમાં, તો કે દુરાગ્રહી છે, હઠે કેવાય હઠીલું છે, કોઈનું ના માને એવું મન છે. નો શું માને કે એને તો મોટી મોટી સાંકળોથી મનને બાંધી દઈએ તો કે અત્યંત બળવાન છે. અર્જુન કે શક્ય નથી, તમે સાંકળો બાકડો બાંધો કઈ કામ ના, અત્યંત બળવાન છે. ભગવાન આ મારાથી થતું નથી, ખૂબ અઘરું છે. પછી કે છે ભગવાન શ્રી કૃષ્ણ કે છે, હે મહાબાહો કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ ખૂબ અઘરું છે. હવે ભગવાન છે એ એગ્રી કરે. વિચાર કરો, આપણે હોય તો હું, બરાબર, તું હવે તને એટલી નથી ખબર, હવે હું ભલામણ વાત કરે, હમણાં હું તને શીખડાવું, નથી થતું કરતો. પણ ભગવાન શું કે છે, નહીં તારી વાત સાચી છે, એગ્રી હું કરું છું કે મનને વશ કરવું ખૂબ અઘરું છે. જ્યારે કોઈકને જ્ઞાન આપીએ તો હંમેશા યાદ રાખવું કે સામેવાળાની વાત કાપી ના નાખવી. ભગવાન પોતે વાત કાપી નથી નાખતા, ઉલટાનું શું કે છે, મહાબાહો કુંતી પુત્ર એપ્રિશિએટ કરે છે, બરાબર. હજી ભગવાન કે છે કે થોડો યથાયોગ્ય આપણે અભ્યાસ કરશું અને વૈરાગ્ય દ્વારા એને વશ કરવું શકીએ છીએ, બરાબર. આ બે વસ્તુ જોઈએ, અભ્યાસ ને વૈરાગ્ય, બરાબર. આ બે વસ્તુ ભગવાન કે છે કે થશે. એટલે કોઈ પણ વાતને આપણે સામેવાળાને કાપી નાખીએ એના કરતા એગ્રી કરીને આગળ વધીએ તો એ વાતનું સોલ્યુશન એમાંથી નીકળી શકે, સમાધાન નીકળી શકે. અભ્યાસ એટલે ડૂઝ, કે આ કરવું જોઈએ. શું કરવું જોઈએ? તો કે માળા જપ કરવી જોઈએ, ભગવાનને ભોગ લગાડવો જોઈએ. આ બધી વસ્તુને આપણે પ્રેક્ટિસ કરીએ રોજ. અત્યારે હું, બરાબર, હું તમને નથી કહેતો કે 1 માળા કરો, 2 માળા કરો, બરાબર. અને ઘણા બધા 16 માળા કરે છે, ઘણા બધા છે 16 માળા, અમુક 32 માળા, 64 માળા, 21 માળા કરવાવાળા ઘણા બધા છે. તો આ બધું કરવાથી શું થાય? મનને કંટ્રોલમાં લઈ આવી શકાય, ભગવાન કહે છે, બરાબર. અને અંદરના જે કઈ કલ્મશ હોય ઓછા થાય. અને બીજું છે વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? વૈરાગ્ય એટલે સાધુ બની જવાનું, બધું છોડીને ભાગી જવાનું. તો પ્રભુપાદજી લખે છે, તમે વાંચજો, કે વૈરાગ્ય એટલે છોડવાનું એકચ્યુઅલી કઈ નથી. શું કામ નથી છોડવાનું? કારણ કે આપણું કઈ છે, આપણી માલિકીનું અહીં કઈ છે ને, એટલે આપણે કઈ છોડવાનું નથી. પણ જે આપણી પાસે છે એ બધું કૃષ્ણજીની સેવામાં આપણે લગાડીએ ને, એ સાચું વૈરાગ્ય છે, એ સાચો સંન્યાસ છે, બરાબર. આપણે બધું ભેગું કરીએ આપણા માટે, તો આપણને ભગવાન આપણને વાત કરી દીધી કે આપણે ચોર છીએ. તો બધું છે એ ભગવાનની સેવામાં લગાડો. તમારી પાસે થોડો સમય વધતો હોય તો ભગવાનની સેવામાં લગાડો, મંદિરે સેવા કરવા જાઓ, ભગવદ્ ગીતા વાંચો, જપ કરો, બરાબર. સાચું વૈરાગ્ય છે, બરાબર. ડોન્ટ, શું ના કરવું એ વૈરાગ્ય છે. શું નથી કરવાનું? 4 બેઝિક રૂલ્સ છે, બરાબર. તમને ખબર છે ઇસ્કોનની અંદર 4 બેઝિક રૂલ્સ છે, બરાબર. કે વ્યસન નહીં કરવાનું, વ્યભિચાર નહીં કરવાનું, માંસાહાર નહીં કરવાનું, ને જુગાર નહીં રમવાનું. આ 4 છે. કારણ કે સત્ય, કરુણા, તપ અને પવિત્રતા, આ જે 4 વસ્તુ છે ને, એ ધર્મના સિદ્ધાંત છે, બરાબર. એ જે ધર્મના સિદ્ધાંત છે એ આ 4 રૂલ્સ ને ફોલો કરવાથી ટકી, બરાબર. બાકી એ પડી જાય, બરાબર. કરુણા છે, તમે માંસાહાર કરો તો કરુણા છે એ ના જ હોય, તમારામાં કરુણા ના રહે, શક્ય નથી, બરાબર. વ્યભિચાર કરો તો તમારામાં પવિત્રતા ના રહે, વ્યસન કરો તો તમારામાં કહેવાય તપ ના રહે, અને જુગાર રમો તો આપણામાં સત્ય ના રહે. સત્ય, જુગારમાં ખોટું થતું જ હોય, તમને ખબર જ છે, બરાબર. તો આ જે 4 બેઝિક રૂલ્સ છે એ વૈરાગ્ય છે. અને બધું જે આપણી પાસે છે ભગવાનના કહેવાય ચરણોમાં સમર્પિત કરીએ, એ સાચો સંન્યાસ છે, એ સાચું વૈરાગ્ય છે. ભગવાન ક્યારેય એવું નથી કહેતા ભગવદ ગીતામાં બધું છોડીને તમે ભાગી જાવ, બરાબર. હવે ભગવાન કહે છે કે મન એક મિત્ર પણ છે અને મન છે એ એક શત્રુ પણ છે, બરાબર. શત્રુ કેવો શત્રુ છે? કહેવાય કે આપણને પશુ જેવા નારકીય જીવનની અંદર ધકેલી દે ને, એવો શત્રુ છે મન છે, બરાબર. મન કેટલું સ્ટ્રોંગ છે તમને બધાને ખબર છે ને, આપણે પહેલા ચર્ચા થઈ હતી કે મન એટલું સ્ટ્રોંગ છે કે ખાલી મનના સતત વિચાર માત્રથી હૃદય છે એ બંધ થઈ શકે,
હાર્ટ એટેક આવી શકે. અને મનના વિચારથી ગમે એટલી ખરાબ પરિસ્થિતિમાંથી માણસ છે બહાર નીકળી, બરાબર. તો મન છે એ એટલું સક્ષમ છે. એટલે મનને મિત્ર બનાવવો કે મનને આપણે દુશ્મન બનાવવો આપણે નક્કી કરવાનું છે, બરાબર. કારણ કે મન છે એ આપણે નારકીય જીવનમાં નાખી દેશે. પ્રભુપાદ લખે છે આહાર, નિંદ્રા અને ભય અને મૈથુન, આ 4 વસ્તુ આપણે કાલ ચર્ચા કરી, હું ડિટેલમાં નથી જતો, કે 4 વસ્તુ પશુએ કરે છે અને 4 વસ્તુ આપણે કરીએ છીએ. તો આવા જીવનમાં આપણે ધકેલી દે. એક વખત હતું, ઇન્દ્ર છે એ એના હાથી એરાવત ઉપર જતા હોય છે. ઇન્દ્રજી સામેથી એક ઋષિ આવે છે. તો જનરલી કેવું હોય કે ઋષિ મહાત્માઓને કંઈક દેવાની ઈચ્છા હોય કે નહીં હું કંઈક આપું. હવે સન્યાસી પાસે શું હોય તો એને ગળામાં હાર પહેરેલો હતો. એ હાર કાઢી ફૂલનો, અને ઇન્દ્ર તો ત્યાં કેવા હાથી ઉપર હતા એટલે આમ આપવા જાય છે કે ભાઈ લો પ્રસાદ સ્વરૂપે. તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ, બધે ટેમ્પલમાં જાઓ તો ત્યાં ભગવાનને ચડેલો જે હાર હોય ને ભક્તો ઉપર આપે. ભગવાનને ચડેલા ફૂલ હોય ને ભક્તો ઉપર ઘા કરે. બધા ભક્તો લઈને એને સૂંઘે, બરાબર. ઘણા બધા એવા ભક્તો હોય ક્યાંય કાનની પાછળ ભરાવે, થોડી થોડી વારે સૂંઘે અને સતત કીર્તન કરતા. કોકને એમ થાય કે આ કાંડા થઈ ગયા, આમ ચોંકી ગયું છે. નહીં, એ ભગવાનની ભક્તિમાં લાગેલા, ખૂબ પ્રેમ છે ભગવાન સાથે. વૃંદાવનના ટેમ્પલમાં જાઓ, તમે બરસાના જાઓ, ખૂબ નૃત્ય ચાલતું, સતત મગ્ન હોય. તમને એમ થાય કે કંઈક અલગ દુનિયામાં જ છે આ બધા. તો એવી રીતના હાર આપે. તમે બધા ઘણા ઇસ્કોનના પ્રભુજીના લેક્ચર્સ જોતા હશો તો એ લોકો ગળામાં હાર પહેરેલો, બરાબર, હાર પહેરેલો હોય. તો એટલા માટે નહીં કે પોતે મહાન વ્યક્તિ છે, એ બધા તો જીવ છે એ કૃષ્ણનો દાસ છે એ માને જ છે. એવું નથી કે પોતે ભગવાન થઈ ગયા ને, બરાબર. પણ એ જે હાર પહેરેલો હોય છે, કા એ કહેવાય પ્રભુપાદજીને ચડાવેલો હોય છે પ્રસાદ સ્વરૂપે એ પહેરે છે, અથવા કૃષ્ણજીના ચરણોમાં હોય પ્રસાદ સ્વરૂપે એ હાર પહેરતા હોય છે. ભાવ છે ભગવાન સાથે, વારંવાર એને સૂંઘે એટલે જે ચેતના છે એ શુદ્ધ થાય. તો ઇન્દ્રજીને હાર આપે છે. ઇન્દ્રજી હાર પહેરતા નથી અને હાથીના માથા ઉપર રાખી દે છે, અને હાર છે ત્યાંથી નીચે પડી જાય છે. હાર નીચે પડે છે એટલે હાથીના પગમાં આવે છે, અને ઋષિ જોવે છે, અને ઋષિને ખ્યાલ આવે છે કે ભાઈ આ ઇન્દ્ર છે થોડોક ગુમાનમાં છે, થોડુંક અભિમાન તો આને આવી ગયું છે. આનું અભિમાન, હવે ભક્તોને અભિમાન આવે ને એટલે એ કોઈ દિવસ ચાલે નહીં. એટલે ભગવાન એની વ્યવસ્થા કરે અને આચાર્યો તરત એની વ્યવસ્થા કરે. એટલે તરત શ્રાપ આપી દે છે, જા તને છે ને એવો તને જન્મ મળશે ને એકદમ નીચલી યોનિમાં તને જન્મ મળશે. અને ઇન્દ્ર છે તરત સુવર બની જાય છે. સુવર એટલે તમને ખબર ને, ભૂંડ, બરાબર. કાદવમાં જ રખડતું હોય ને બધું ના ખાવાનું બધું ખાય, બરાબર, ભૂંડ. તો સ્વર્ગની અંદર હાહાકાર થઈ જાય છે. ઇન્દ્ર ભૂંડ બની ગયા તો પાછળને કંટ્રોલ કોણ? કંટ્રોલર જ જતા રહ્યા, બરાબર. એટલે કંટ્રોલર ના હોય એટલે શું થાય? બધા સ્વચ્છંદી થઈ જાય, જેને જેમ કરવું એમ કરે. બધા ભેગા થઈને જાય છે બ્રહ્માજી કે બ્રહ્માજી કંઈક વ્યવસ્થા કરો અને આ શ્રાપમાંથી મુક્ત થવાનું કંઈક નિરાકરણ કરો. બ્રહ્માજી કે સારું હાલો હું જાઉં છું, કંઈક વ્યવસ્થા કરું છું. બ્રહ્માજી જાય છે જ્યાં ઇન્દ્ર ડુક્કર બની ગયા હતા, ભૂંડ બની ગયા હતા, બરાબર. જાય છે તો જોવે છે કે ઇન્દ્રને ખૂબ મજા આવે છે કાદવમાં, વિષ્ટા ખાવામાં, મળ ખાવામાં, એને આનંદ આવતો હોય છે. તો બ્રહ્માજી એને કહે છે કે તમે ઇન્દ્ર છો, તમે સ્વર્ગના રાજા છો અને તમે આ શું કરો છો? તો કે ના ના, એ કે મને આ બહુ મજા આવે છે, મારે ત્યાં આવવું નથી. પછી કહેવાય કે દિવ્ય જે જળ છે એની અંજલિ છાંટે છે અને ડુક્કરમાંથી પછી ઇન્દ્ર પ્રગટ થાય છે. એટલે કહેવાનો મતલબ કે ભગવાન છે એ બધાના આનંદની વ્યવસ્થા કરી દે છે. એટલે મન આવું છે કે આવા જીવનમાં આપણે ધકેલી દે એ મન છે. જેને મન ઉપર વિજય મેળવ્યો છે તેના માટે મન સર્વશ્રેષ્ઠ મિત્ર છે. હવે મન મિત્ર ક્યારે છે? કે જેને વિજય મેળવ્યો છે એ મન, બરાબર. અને જે આમ કરવામાં નિષ્ફળ નીવડે છે એના માટે મન છે મોટો શત્રુ છે. આપણે જોયું, મન શત્રુ છે અને મન છે એ મિત્ર છે. ઘણા બધાને એમ થાય કે ભાઈ આપણે તો કઈ ભક્તિમાં આગળ વધુ નથી, પણ હું કઈ ખરાબ કામ પણ નથી કરતો, બરાબર. પણ તો આપણે જોયું કે સકામ કર્મો છે બધા બાંધે છે. હવે નેક્સ્ટ લાઈફ છે એ ઘણા બધાને એમ થાય કે ભાઈ અમે કઈ પાપ કર્મ નથી કર્યું તો માણસનો જન્મ તો મળશે, કન્ફર્મ છે, બરાબર. તો માણસો બહુ શોર્ટ સાઇટેડ વિચારે છે અત્યારે. ઘણા બધા એવું પણ વિચારે છે કે ભાઈ આ એક જ જન્મ છે, આના પછી કઈ છે જ નહીં, બરાબર. તો એ બધા મનના પ્રભાવમાં આવી અને કહેવાય ઘણા બધા ખરાબ કર્મો અત્યારે કરતા હોય. તો એ બધા ગરુડ પુરાણ જરૂરથી વાંચવું જોઈએ. ગરુડ પુરાણ જે વાંચે એ લોકો કોઈ દિવસ પાપ કરવાનો વિચાર પણ ના કરે સ્વપ્નમાં. ગરુડ પુરાણ એટલું ડીપ મિનિંગ છે કે આમાંથી આત્મા નીકળે તો શું થાય, એક્ઝેક્ટલી ગતિ શું થાય, બધા યમદૂતો આવે ને એની હાલત શું કરે. ગરુડ પુરાણ, મૃત્યુ થાય પછી ગરુડ પુરાણ બેસાડે ને, એટલે એ એક વખત વાંચવા જેવું છે. પાપ કરવાનો કોઈ દી વિચાર પણ ના આવે, કરવાની તો બહુ દૂરની વાત છે. મન અગ્નિ જેવું છે, જયારે નિયંત્રિત થાય છે ત્યારે ચમત્કારો લાવે છે, અને નિયંત્રણની બહાર હોય ને બધું કહેવાય ધ્વંસ કરી નાખે.
જે મન અગ્નિ જેવું છે. અગ્નિ કેમ કંટ્રોલમાં હોય તો મિસાઇલની જેમ ઘણા બધા કાર્યો કરે, પણ જો એ જ વસ્તુ આખા બાળી નાખે. મન આપણે શારીરિકને બીમાર કરી શકે. બરાબર, તમે ઘણા બધા ડોક્ટર છે, તમને બધાને ખ્યાલ હશે કે મોટા ભાગની બીમારીની શરૂઆત મનથી થાય. ખાસ તો બીપી, ડાયાબિટીસ, આંતરડામાં જે કઈ ચાંદા પડે છે, મોઢામાં ચાંદા પડે છે, પાચનની મોટા ભાગની બીમારીઓ મન સાથે જોડાયેલી છે. બરાબર, તો મન છે એ શરીરનો નાશ પણ કરી શકે અને ભગવાનના શરણોમાં લઈ જવા માટે મદદ પણ કરી શકે. હવે જે ખૂબ ઇમ્પોર્ટન્ટ બધા ભક્તોનો પ્રશ્ન હોય છે, એ પ્રશ્નનો જવાબ ભગવાન આમાં આપે છે કે જે વ્યક્તિ યોગમાં સફળતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાય એનું શું થાય. જે લોકો ભક્તિ યોગમાં આગળ વધતા હોય, શરૂઆતમાં 2 માળા, 4 માળા, 5 માળા, 16 માળાએ પહોંચી જાય, આપણે બહુ એન્કરેજ કરીએ એટલે, પણ પછી એક સમય માયાનો પંજો પડી જાય અને 16 માળામાંથી તરત 0 આવી જાય, ભોગ લગાડવાનું બંધ, ક્લાસ એટેન્ડ કરવાના બંધ, બધું બંધ. તો આવા લોકોની ગતિ શું થાય છે? અર્જુનજી છે એકદમ પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે છે આપણા માટે કે અસફળ યોગી છે એ પુણ્યાત્મા લોકોના લોકમાં કેવાય અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ કે છે. ભગવાન જવાબ આપે છે. અર્જુનજી એ 37મા શ્લોકમાં પૂછી લે છે કે ભગવાન એવું બને કે ભાઈ અહીંયા ભક્તિ કરી અને ભોગ ના ભોગવ્યા, અને ભક્તિ કરી અને તમારી પ્રાપ્તિ પણ ના થઈ. ભગવાન આવું પણ બને તો એવું થાય કે ધોબીનો કૂતરો છે નહીં ઘરનો કે નહીં ઘાટનો, બાવાને 2 બગડ્યા કે ભક્તિ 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 કરતા કરતા ડુંગળી લસણે છોડી દીધા, બરાબર, અને નોનવેજ ને માંસ, મચ્છી, મટન ને વ્યસનો બધું છોડી દીધું, વ્યભિચારે છોડી દીધો, ધોતી કુર્તો પહેરી લીધો, તિલક એ કરવા માંડ્યા, બધું કરી લીધું, અને ભગવાન તમારો આત્મ સાક્ષાત્કાર થયો નહીં. બરાબર, નો બિચારે ભોગવ્યા અને નો એને આત્મ સાક્ષાત્કાર થયો. તો ભગવાન એનું તો 2 લોકમાં પતન થયું. ભગવાન આવું બનશે કૃષ્ણજી? તો ભગવાન છે એના જવાબમાં આપે છે કે નહીં, અસફળ જે યોગી છે, જેની ભક્તિ પૂરી નથી થઈ, એ બરાબર પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવે. અહીંયા જે શરૂઆતના ભક્તો છે એના માટેનો આ શ્લોક છે કે ધારો કે કોઈની ભક્તિ છે એ કહેવાય 5%, 10%, 20% આવી ભક્તિ થઈ છે, તો એનું શું થાય? અને સાથે સાથે આપણે બધા માળા કરતા હોય, આપણે ભોગ ભોગવવાની ઈચ્છા હોય કે ભાઈ આ મજા કરી લઉં, મારું પણ એક મોટું મકાન હોય, મારે પણ મર્સિડીઝ ગાડી હોય, આ તે. તો ભગવાન ઇટ્સ ઓકે, ભગવાન કે ઇટ્સ ઓકે, તને ભોગ ભોગવવાની ઈચ્છા છે અને તું મારી ભક્તિ કરે છે, સારું, હું તને હાયર લેવલનો ભોગ આપીશ, સુપર, બરાબર, કે એવો ભોગ તે જોયો પણ નહીં. એટલે ભગવાન શું કે છે કે હું તને એવા લોકોમાં એને જન્મ આપીશ કે જ્યાં પુણ્ય આત્માના લોકો, એટલે સ્વર્ગની અંદર, સ્વર્ગમાં જન્મ મળશે, અનેક વર્ષો સુધી ત્યાં સુખ ભોગવશે. પછી ક્યાં જન્મ થશે? સદાચારી લોકોમાં અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં. ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ થાય એ આપણા જેવા શરૂઆતના જે હોય ને જીવો, જે શરૂઆતના યોગ રૂરુક્ષુ કહેવાય એને, યોગ રૂરુક્ષુ, કે જે ભક્તિમાં થોડા થોડા આગળ વધે છે, બરાબર, યોગમાં થોડા થોડા આગળ વધતા હોય છે, પણ ભક્તિ યોગ પૂરો નથી થયો, 5, 10%, 15% થયું, ત્યાં કા શરીર છૂટી ગયું, કા હેલ્થ બગડી ગઈ, કા એવી ખરાબ સંગત થઈ ગઈ, બરાબર, અને કા માયાએ પંજો મારી દીધો, ભોગ ભોગવવામાં જતા રહે. તો આવા બધાનું શું થાય? તો ભગવાન કે એને અતિશય સારા હું ભોગ ભોગવવા આપીશ, અને પછી ગર્ભ શ્રીમંત લોકોના જે કઈ ફેમિલી છે એમાં જન્મ આપીશ, એટલે થોડા ઘણા ભોગ ઈચ્છવાની હશે, ભોગ ભોગવવાની ઈચ્છા તો ત્યાં પૂર્ણ થશે, અને ત્યાં પૈસા કમાવા માટે મહેનત નહીં કરવી પડે, અને સમય પણ બચશે, તો એ સમયનો ઉપયોગ મારી ભક્તિમાં પણ કરી શકશે. પણ હકીકતે કોઈ ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં અત્યારે જન્મ લે છે એ આ ઉદ્દેશ્યને સમજતા નથી કે શું કામ એનો જન્મ ત્યાં છે. જન્મ એટલા માટે છે કે પૈસા કમાવા માટે બહુ સમય બગડે નહીં, તો જે સમય વધે છે એ આપણે આમાં લગાડીએ. બીજો ઓપ્શન છે સદાચારી લોકોના કુળમાં જન્મ. સદાચારી કુળમાં જન્મ એનો થાય કે જે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, મારો વોઇસ ક્લિયર છે ને? બેકગ્રાઉન્ડ નોઈસ આવે છે એટલે. નયા માતાજી, હા પ્રભુજી ક્લિયર છે, કોઈનું માઇક ઓન થઈ ગયું. ઓકે ઓકે. એટલે બીજા જે લોકો છે જે થોડા ભક્તિમાં આગળ વધી ગયા છે, બરાબર, પણ ભક્તિ પૂરી ના થઈ, ખૂબ ભક્તિ કરી પણ પૂરી ના થઈ, તો ભગવાન કે હું સીધો સદાચારી લોકોના કુળમાં જન્મ આપે. સદાચારી કુળના જન્મ આપે એટલે શું થાય? વૈષ્ણવોના પરિવારમાં જન્મ આપે કે તરત જ એને પહેલા જ દિવસથી ભગવાનનો પ્રસાદ મળે, પહેલા જ દિવસથી ખબર પડે ભગવાન કૃષ્ણ કોણ છે. અને ભગવાન કોણ છે ને એ ખબર પડતા પડતા ઘણાને આખી જિંદગી જતી રહી. છેલ્લે ખબર પડે કે ભગવાન તો કૃષ્ણ છે. અત્યાર સુધી આપણે દેવી દેવતાઓમાં જ મથતા હતા, બરાબર, તો એને પહેલા દિવસથી ખબર પડી જાય કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ છે, બીજા બધા દેવી દેવતાઓ છે એના આધીન છે, અહમ સર્વસ્ય પ્રભુ ભગવાન કે છે ને, બરાબર. તો પહેલા દિવસથી એને ભોગ ધરવાનું,
ભગવાનની સેવા કરવાનું બધું ખબર પડી જાય. બરાબર, એટલે ભગવાન કે આવો જન્મ હું એને આપીશ. અને પછી શું કે છે ભગવાન આગળ કે અથવા દીર્ઘ યોગાભ્યાસ પછી બરાબર ખૂબ ભક્તિ કરી, ખૂબ તપ કર્યું, પણ અસફળ ગયા. 98% ભક્તિ થઈ ગઈ, 95% ભક્તિ થઈ ગઈ, અને 1-2% માટે રહી ગયા છીએ. બરાબર, તો ભગવાન કે છે કે હું એવા કુળમાં, અધ્યાત્મવાદીના કુળમાં એને જન્મ આપીશ કે જ્યાં અતિશય જ્ઞાનવાન હોય. અને ભગવાન પોતે કે છે કે આવો જન્મ મળવો અર્જુન દુર્લભ છે. હું પોતે કહું છું ભગવાન કે આવો જન્મ ખૂબ અઘરો છે. આપણા શિલા પ્રભુપાદજી છે, એમનો જન્મ થાય છે ગોર મોહન ડે. બરાબર, એમના પિતાજીનું નામ. નાનપણથી જ વૈષ્ણવો. બરાબર, પ્રભુપાદ એકદમ નાના એવા હતા તો કે મારે કેવાય રથયાત્રા કાઢવી છે. સુંદર મજાનો રથ બનાવી આપે છે અને રથયાત્રા કાઢે છે. એમના જે ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ છે, તો એમનો જન્મ ભક્તિ વિનોદ ઠાકોર ને ત્યાં થયો. ભક્તિ વિનોદ ઠાકોર નાનપણથી એકદમ પાયસ આખું ફેમિલી, ભગવાનના શાશ્વત ભક્ત, આપણા આચાર્ય પરંપરામાંના એક ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકોર, એમના પુત્ર, એમને ત્યાં જન્મ થાય છે. બોલો, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. ભગવાન કે છે કે આવી જગ્યાએ હું જન્મ, જ્યાં આચાર્ય છે, જ્યાં વૈષ્ણવો છે, કે એની ભક્તિ જ્યાંથી પૂર્ણ કહેવાય અટકી ગઈ છે 5%, 10%, 20%, તો આગળનો જન્મ થાય તો એ 5% હતી તો 6% થી સ્ટાર્ટ થાય. 98% થઈ ગઈ હતી, સીધું 99% થી એમને સ્ટાર્ટ કરાવે ભગવાન. એટલે આપણે વાત થઈ હતી ને કે ભક્તિમાં અધૂરું રહી જાય તો શું થાય. તો ભક્તિ એક જ એવી વસ્તુ છે જે સાથે આવે છે. કે ભગવદ ગીતામાં ભગવાન કહે છે કે હું એનો બીજો બર્થ એવો આપીશ ને કે ડાયરેક્ટ એને છે ને ત્યાંથી દેવી ચેતના એની પ્રગટ થઈ જશે અને સીધી ભક્તિમાં લાગશે. આપણે ઘણા બધા જોઈએ ને કે યંગ યુવાન બાળકો છે તરત ભક્તિમાં લાગી જાય. ઘણીવાર મા બાપ છે ભક્તિમાં ના હોય પણ બાળક છે ભક્તિમાં લાગી જાય. શું કામ? તો ભગવાન કહે છે કે એની દેવી ચેતના છે, બરાબર, જે આગળ જે એની ભક્તિ કરેલી છે ને એ અનાયાસે પ્રગટ થાય. આ ચેપ્ટરમાં છે એક શ્લોકમાં, એની દેવી ચેતના છે, જે પૂર્વ જન્મની જે ભક્તિ છે અચાનક પ્રગટ થાય, અચાનક જ ભગવાનના શરણોમાં જતું રહે. અથવા ઘણી વખત જો નાનું બાળક હોય, હજી તો માંડ બોલતા શીખે. હમણાં એક વિડીયો વાયરલ થતો હતો, બરાબર, દામોદર અષ્ટકમ ગાય છે, નાનું એવું બાળક માંડ બોલી શકે દામોદર અષ્ટકમ. કઈ રીતના? બરાબર, પૂર્વ જન્મની એની ભક્તિ છે, તરત દેવી ચેતના પ્રગટ થાય, તરત ભક્તિના કહેવાય ભગવાનના શરણે જતા રહીએ અને એ જન્મમાં એનો કહેવાય કે પૂર્ણ થઈ જાય. આના ઉપરથી આપણે એક્ઝામ્પલ જોયું હતું જળ ભરત રાજાનું. બરાબર, ભરત રાજાની ભક્તિ અધૂરી રહી જાય છે તો તેને ઉચ્ચ કુળમાં જન્મ આપે, બ્રાહ્મણ કુળમાં, અને એ કુળમાં એને ભક્તિ છે પૂર્ણ થઈ જાય છે. તો ક્યારેય ચિંતા ના કરવી કે ભાઈ ભક્તિમાં આપણે પતન થશે તો ભાઈ શું થશે આગળ. તો ભગવાન કહે છે કઈ વાત 2-3% થાય છે અત્યારે, 2-3% તો કરો, આવતા જન્મમાં 4% થી આપીશ. અને એટલીસ્ટ કૃષ્ણજીના શરણે જવાનો એકોર્ડિંગ ટુ ગરુડ પુરાણ, તમે ગરુડ પુરાણ વાંચો એમાં ક્લિયરલી કહે છે કે કૃષ્ણજીના શરણે જવાનો સૌથી મોટો ફાયદો એ છે કે જયારે આપણું મૃત્યુ થશે ને ત્યારે આપણને લેવા માટે યમદૂતો નહીં આવે. આ સૌથી મોટી ગેરંટી છે. ભાગવતમમાં પણ લખે છે, ઘણા બધા પુરાણમાં છે કે આપણે યમરાજના જે જ્યુરિસ્ડિક્શન છે, જે યમરાજનું જે કઈ કાર્યક્ષેત્ર છે એની બહાર આપણે નીકળી જઈએ. આપણે તિલક કરતા થઈ જઈએ, કંઠી હોય આપણા ગળામાં, ભગવાન કૃષ્ણના શરણે ગયા હોય, એટલે સૌથી મોટી ગેરંટી આપણે પેલી એ મળે કે આપણને લેવા માટે યમરાજ અથવા યમરાજના દૂતો નહીં આવે, આપણા માટે વિષ્ણુ દૂતો આવશે. સૌથી મોટી ગેરંટી છે. બરાબર, તરત એના ચોપડામાંથી આપણું નામ નીકળી જાય છે અને રાધાજીના ચોપડામાં, રાધાજીના બુકમાં આપણું નામ લખાય છે. અને રાધાજી બરાબર લખે છે એક આચાર્ય કે તરત તમે જયારે તમારું નામ યમરાજ ચોપડે જે ડેટાબેઝમાં આપણી એન્ટ્રી થાય છે. કારણ ખબર છે કે એકવાર ભક્તિમાં આગળ આવ્યા એટલે આ જન્મ નહીં તો બીજો જન્મ, નહીં તો ત્રીજો જન્મ, નહીં તો ચોથો જન્મ. ભગવાન કે છે ને હું એવો જન્મ આપીશ, તો એની એન્ટ્રી ગોલોકમાં કન્ફર્મ છે. એટલે રાધાજી તરત આપણી વેલકમની પ્રિપરેશન કરતા હોય છે કે નહીં હવે મારો દીકરો આવવા માટે કહેવાય પ્રિપેર થાય છે. એટલે આ મોટી ગેરંટી છે. કૃષ્ણ ભાવનામૃતમાં તમને આ જાણવા મળે કે શાસ્ત્રો શું કે છે, શું કામ કૃષ્ણના શરણ જવાનું ગેરંટી છે. એટલે મહાન યોગી કોણ છે? જો અહીંયા લખેલું છે, મહાન યોગી છે નારદજી છે. બરાબર, તો અલગ અલગ આવી બધી સીડીઓ છે. બરાબર, કે કર્મયોગ છે, જ્ઞાન યોગ છે, અષ્ટાંગ યોગ છે, પણ ટોપ મોસ્ટ છે ભક્તિ યોગ છે. એક્ઝેક્ટલી જવાનું ક્યાં છે? બહુ બધું યમ નિયમ આસન પ્રાણાયામ ધારણા ધ્યાન ને બધું કરીને ચલો તપ કરીને પછી પરમાત્માનો સાક્ષાત્કાર થાય અથવા તો બ્રહ્મ કહેવાય બ્રહ્મનો સાક્ષાત્કાર થાય અને ઘણા બધા ત્યાંથી પાછા વળી જાય. આ તો પ્રકાશ નિરાકાર નિરાકાર નિરાકાર, બસ આ જ ભગવાન છે. પણ આપણે ગોલોક જે ચાર્ટ જોયો હતો તો એમાં આપણે જોયું હતું કે ભૌતિક જગતમાંથી બહાર નીકળીએ અને આધ્યાત્મિક જગતની એન્ટ્રી થાય ને
ત્યાંથી જ પ્રકાશની શરૂઆત થઈ છે, કારણ કે ભગવાનનું તેજ એટલું છે. તો ઘણા બધા ત્યાં પહોંચે ને એટલે યસ પ્રકાશ, નિરાકાર નિરાકાર, કઈ નથી દેખાતું, બસ આ જ ભગવાન છે, ત્યાંથી પાછા આવી જાય. એટલે આવા બધા તપસ્વીઓ છે બ્રહ્મની ઉપાસના કરે, બરાબર. પણ ઘણા બધા હજી ડીપ ઉતરે પછી ખબર પડે કે નહીં, આની જે પ્રકાશની પાછળ તો કૃષ્ણ છે. ભગવાન આગળ કહે છે કે હું મારી પોતાની જાતને યોગ માયાથી સમાવૃત કરી દઉં છું, હું ઢાંકી દઉં છું, અને કોના સામે પ્રગટ થાઉં છું? જે મારા ભક્તો છે ને એની સામે જ હું પ્રગટ થાઉં છું, બીજા કોઈની સામે હું પ્રગટ થતો નથી. ભગવદ ગીતામાં ભગવાન કહે છે, બરાબર. તો આ લોકો પછી ભગવાનના શરણે જાય, પછી ભગવાન પ્રગટ થાય, પછી એને ખબર પડે કે નહીં, આ પ્રકાશની પાછળ તો કૃષ્ણ છે, અહીંયા જવાનું છે. પણ તમે કૃષ્ણ ભાવનામૃતમાં આવો, તમે પહેલા જ દિવસે તમને ખબર પડી જાય કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે, અને આપણો ગોલ છે એ કૃષ્ણના શરણમાં જવું, એ ગોલ છે ડાયરેક્ટ ભક્તિ યોગ. વચ્ચે ખોટું અટવાવાનું નહીં. આપણી પાસે લિફ્ટ છે, પ્રભુપાદ જે છે આપણે લિફ્ટ આપે છે, તો આપણે શું કામ સીડીનો ઉપયોગ કરવો છે? વાય, બરાબર. એટલે ઘણા બધા શરૂઆતમાં કહેવાય કર્મયોગમાં આવે, બરાબર. કર્મયોગમાં આવે, ભગવાન માટે ફૂલો લઈ આવે, મંદિરની સાફ સફાઈ કરે, એમ કરતા કરતા કહેવાય કે ભક્તોના સંગમાં રહીએ એટલે એને ખબર પડે કે નહીં, કોણ છે કૃષ્ણ. એમ કરતા કરતા એ ધીમે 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 ભગવાનના શરણોમાં જાય. પણ આ એક સ્લો પ્રોસેસ છે. પણ તમે ડાયરેક્ટ જ કહેવાય ભક્તિ યોગમાં કેમ ના આવો? ઓલરેડી આપણી પાસે લિફ્ટ છે, પ્રભુપાદ આપને લિફ્ટ આપે છે. વાય, શું કામ આપણે યુઝ ના કરીએ? બરાબર. પછી આ ભગવાન એનું ફાઇનલ સ્ટેટમેન્ટ આપી દે છે. શું કામ આપણે અષ્ટાંગ યોગને પણ ભક્તિ યોગના સાપેક્ષમાં સમજાવીએ છીએ? શું કામ? ભગવાન પોતાનું આ સ્ટેટમેન્ટ આપે છે. જો આ જેનો છેલ્લો શ્લોક કે યોગી નામ અપી સર્વેષામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમય યુક્ત તમો મત. શ્રદ્ધાવાન ભજતે યો મામ, જે શ્રદ્ધાપૂર્વક મારી ભક્તિ કરે છે, ભગવાન કે આવો યોગી મને ખૂબ જ પ્રિય છે. સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, મારી પૂજા કરે છે, મારી ભક્તિ કરે છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે, બીજા કોઈનું નહીં, અન્યનું નહીં, મારું ચિંતન કરે છે, અને મારી દિવ્ય પ્રેમમય સેવામાં લાગેલા છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલા છે, અને આ બધામાં સર્વોચ્ચ છે ભગવાન કે આ મારો મત છે. આપણે ઘણા બધા યોગી જોઈએ, કર્મયોગી, કારણ કે અત્યાર સુધી આપણે આ છઠ્ઠા 6 અધ્યાય છે શરૂઆતમાં કર્મયોગના જ છે, હવે ભક્તિ યોગ ચાલુ થશે 7માંથી. તો આપણે કર્મયોગી જોયા, અષ્ટાંગ યોગી, જ્ઞાન યોગી, નિષ્કામ કર્મયોગી, સકામ કર્મયોગી, ઘણું બધું જોયું, બરાબર. પણ ભગવાન એનું ફાઇનલ ડિસિઝન અહીંયા આપી દે છે કે મારો મત તો આ છે. તો ભગવાન આપણને કહે છે એવા આપણે યોગી કેમ ના બનીએ? આપણે શું કામ, આપણી પાસે લિફ્ટ છે તો આપણે સીડીથી જવું છે? ભગવાન કહે છે પત્રમ પુષ્પમ ફલમ તોય, તમે પ્રેમથી આટલું ધરશો તો હું પ્રેમથી લઈશ. તો શું કામ આપણે એક જપ ના કરીએ? શું કામ ભગવાનને ભોગ ના લગાડીએ? વાય, શું કામ આપણે જપ ના કરીએ? કરવી જોઈએ ને, બરાબર. જો ભગવાન કહે છે, આચાર્ય કહે છે કે ગોપીઓથી મોટા ભક્ત એના કોઈ નથી. ભગવાન એમ નથી કહેતા કે ગુફામાં જે તપ કરે છે એ સૌથી મોટો મારો ભક્ત છે. ભગવાન ક્યાંય એવું નથી કહેતા, બરાબર. ભગવાન જો અહીં કહે છે કે ગોપીઓને જે માધુર્ય રસનું જે પાન કરે છે, ઉત્તમ યોગી છે ગોપીઓ છે. ભગવાનને જે સાથે, ભગવાનની સાથે જે ગોપ બાળો હતા, ઉત્તમ ભક્ત છે, બરાબર. તો આ ભક્તિ યોગ છે, એમાં આપણે કઈ રીતના આગળ વધવું, બરાબર. તો શ્રીમદ ભાગવતમની અંદર 12મા સ્કંદમાં 3જા અધ્યાયના 52મા શ્લોકમાં કહે છે, શું કહે છે કે કૃતે યધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે દ્વાપરે પરિચાર્યાયામ કલોદત પરિકીર્તનામ. બહુ ક્લિયરલી અહીં કહે છે કે ખરેખર કળિયુગમાં શું કરવું જોઈએ, બરાબર. તો કે સતયુગની અંદર ધ્યાન છે ને એ શક્ય હતું, બરાબર. કારણ કે આયુષ્ય મોટી હતી, 1 લાખ વર્ષનું આયુષ્ય હતું. તો કરદમ મુનિ છે 10,000 વર્ષ સુધી તપ કરે છે, બરાબર. ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે, અને પછી એમના જ ઘરે ભગવાન કપિલ તરીકે જન્મ લે છે, કરદમ મુનિના ઘેરે, બરાબર, દેવહૂતિ માતાના ખોડે, બરાબર. તો 10,000 વર્ષ સુધી તપ કરવું ત્યારે શક્ય હતું, કારણ કે ઉંમર, વાતાવરણ, મન બધું કહેવાય કે અનુકૂળ હતું. મન કંટ્રોલમાં હતું, વાતાવરણ શુદ્ધ હતું, બરાબર. બધા નીતિથી જીવતા હતા. પછી આગળ ત્રેતા યુગ આવે, તો ત્રેતા યુગની અંદર શ્રીમદ ભાગવતમ કહે છે કે યજ્ઞ, ત્યારે યજ્ઞ થતું, જ્યારે શ્રી રામ જે આવ્યા હતા તો એને ઘણા બધા યજ્ઞ કર્યા હતા, કારણ કે ત્યારે યજ્ઞ પોસિબલ હતા. યજ્ઞમાં જે 4 વસ્તુ મેન જોઈએ ને, બ્રાહ્મણ શુદ્ધ હોવું જોઈએ, ઉચ્ચારણ શુદ્ધ હોવું જોઈએ, બધું અવિષ છે શુદ્ધ હોવું જોઈએ, અને જગ્યા પવિત્ર જોઈએ, અને બ્રાહ્મણની પોતાની સાધના હોવી જોઈએ. એ બધું ત્યારે શક્ય હતું, તો ત્યારે યજ્ઞ થતા, બરાબર. પછી જયારે દ્વાપર યુગ આવે છે તો ત્યારે વિગ્રહ પૂજા થતી, કારણ કે ઘર કરતા મંદિરો મોટા હતા, એટલે ઠાકોરજીની સેવા થતી, બરાબર. તો દ્વાપર યુગમાં એ થતું. પણ જયારે કળિયુગ આવે છે તો ત્યારે ભગવાન ચૈતન્ય, બરાબર, શ્રી કૃષ્ણના સાક્ષાત સ્વરૂપ છે, 500 વર્ષ પહેલા આવે છે, અને એ કહે છે
બરાબર, પંચતત્વ સાથે આવે છે. આપણે પંચતત્વ જોયું હતું ને, એ કે છે કે હરિનું નામ જપ કરવું, એના સિવાય કળિયુગની અંદર કોઈ ઓપ્શન નથી. શ્રીમદ ભાગવતમાં આ જ કે છે. બરાબર, તો આપણી પાસે લિફ્ટ છે તો શું કામ સીડીનો ઉપયોગ કરવો? મંત્ર શું છે કે મનની મુક્તિ કરવી, મનને કંટ્રોલમાં કરવું, મંત્ર છે. તો આપણે જપ આપે છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. આ જપ આપણે કરવું જોઈએ. સંકીર્તન આંદોલનમાં આપણે જોડાવવું જોઈએ. તો આ જપના કયા કયા શાસ્ત્રીય સંદર્ભો છે, ઘણા બધાને પ્રશ્ન થાય. તો નારાયણ સંહિતા એમ કે છે કે કળિયુગની અંદર લોકોએ ભગવાનના પવિત્ર નામોનો જાપ કરવો જોઈએ. બરાબર, બહુ ક્લિયરલી કે છે. પછી કલી સંતરણ ઉપનિષદ છે, એમાં ક્લિયરલી લખે છે કે ઇતિ ષોડશક નામ નામ કલી કલ્મસ નાશનમ નતઃ પરાતારોપાય સર્વ વેદેશુ દૃશ્યતે. તો બધા વૈદિક સાહિત્યોમાં શોધ્યા પછી ઉપનિષદમાં લખે છે કે પછી કોઈ પણ વ્યક્તિ આ યુગમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા બીજી કોઈ એવી ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. જે 16 શબ્દોનો જે મંત્ર છે હરે કૃષ્ણ મહામંત્રમાં 16 શબ્દ છે. તો આ ક્લિયરલી કલી સંતરણ ઉપનિષદ લખે છે આનાથી વિશેષ કોઈ મંત્ર નથી કળિયુગની અંદર. શું કામ નથી આગળ પણ જોઈશું. હજી ચૈતન્ય ચરિતામૃતની આદિ લીલામાં લખે છે કે હરેર નામ એવ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિ ગતિર અન્યથા. ઝઘડા અને દંભના આ યુગની અંદર મુક્તિનો એકમાત્ર માધ્યમ છે ભગવાનનું પવિત્ર નામનો જાપ. કારણ કે ભગવાન પોતે કહે છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. બરાબર, તો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. શ્રીમદ ભાગવતમ 12મો અધ્યાય 12મો સ્કંદ 3જો અધ્યાય 51 શ્લોકમાં કે છે કે સુત ગોસ્વામી કહે છે પરીક્ષિત મહારાજ શું કહે છે કે મારા પ્રિય રાજા, જો કે કળિયુગ દોષોથી ભરેલો છે, પણ આ યુગમાં એક વિશેષ ગુણ છે. કળિયુગની અંદર એક વિશેષ ગુણ છે, તે છે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો, હરિનું નામનું જાપ કરવું. એ વ્યક્તિ ભૌતિક બંધનમાંથી મુક્ત થઈ શકે છે અને ભગવાનના ધામમાં જઈ શકે છે. જે લોકો હરિનું નામ લે છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે, એ ધામમાં જઈ શકે છે. બરાબર, કારણ કે પરીક્ષિત રાજા ખૂબ દુઃખી થાય છે અને ખબર પડે છે કે જીવન ખૂબ નાનું હશે, કળિયુગમાં મંદમતી હશે, બુદ્ધિ ઓછી હશે, અધોગતિ થવાના ચાન્સીસ કળિયુગમાં બહુ હશે. હવે તો ભગવાનના ભક્તને ખૂબ દુઃખી થાય છે. બરાબર, પછી એમને કહે છે બરાબર સુખદેવ ગોસ્વામીજી કે ભાઈ તમે ચિંતા નહીં કરો, એક આ યુગની વિશેષતા છે કે ભગવાનનો આત્મ સાક્ષાત્કાર બહુ ઈઝી થવાનો છે કળિયુગમાં. એટલે પછી થોડા રિલેક્સ થાય છે. પછી ભગવાન પોતે 10મા અધ્યાયના 25મા શ્લોકમાં કહે છે કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. બરાબર, એ બધા યજ્ઞોની અંદર હું જપ એ જ હું યજ્ઞ છું. બરાબર, તો જપ કઈ રીતના કરવો, જપ કરતી વખતે શું આપણે ધ્યાન રાખવું? હરે કૃષ્ણ મહામંત્રનો જપ શરૂ કરતા પહેલા પંચતત્વ મંત્રનો જાપ કરવાનો કે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત રાધા શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. શ્રી કૃષ્ણ ચૈતન્ય છે એ સ્વયં શ્રી કૃષ્ણનો સાક્ષાત અવતાર છે. ઘણા બધા રેફરન્સો છે, બરાબર. તો યુટ્યુબ ઉપર જોશો તો તમને ઘણા બધા રેફરન્સ, શાસ્ત્રોક રેફરન્સ મળી જશે. ઇવન હરે કૃષ્ણ મહામંત્રનો શાસ્ત્રોક રેફરન્સ તમને યુટ્યુબ ઉપર ઘણા મોટા લેક્ચરો છે, તેમાં રેફરન્સ સાથે તમને આપશે કે આ જગ્યાએ આ કોટ કરેલું છે. બરાબર, આપણે અત્યારે બહુ ડિટેલમાં નથી જતા, ઓલરેડી આપણો સમય થઈ ગયો છે. પછી જે પ્રભુ નિત્યાનંદ આવે છે એમની સાથે, બરાબર, બીજા નંબરના છે, બ્લુ કલરની જે ધોતીમાં છે. નિત્યાનંદ પ્રભુ એટલે બલરામજી સાક્ષાત છે. અદ્વૈત પ્રભુ છે, દાઢી વાળા છે, આ બધું વ્હાઇટ કલરના લેફ્ટ હેન્ડ સાઈડમાં. તો એ મહાવિષ્ણુ અને સદાશિવનું કોમ્બિનેશન અવતાર છે. શિવજી પણ આવે છે ભગવાન સાથે. બરાબર, પછી આ બાજુમાં જે છે રાઈટ હેન્ડ સાઈડમાં વચ્ચેથી, બરાબર, તો એ કહેવાય ગદાધર પંડિત છે. ગદાધર મને એટલે રાધાજી સ્વયં છે. અને છેલ્લે શ્રીવાસ આચાર્ય એટલે કે નારદજી. આ રીતના પંચતત્વ આવે છે. તો આ આપણે એમનું નામ લઈએ દરેક સુમેરુ મણકા ઉપર, તો એક તો જપ છે ધ્યાનથી થાય, બધાની આપણે કૃપા મળે, શિવજીની કૃપા મળે, મહાવિષ્ણુની કૃપા મળે, રાધાજીની કૃપા મળે, નારદજી જેવી ભક્તિ આપણે પ્રાપ્ત થાય. એટલે આપણે કરીએ. અને બીજું જપ કરવામાં કંઈક દોષ રહેતો હોય ને, ભૂલ રહેતી હોય ને, તો આપણે એનું કહેવાય ક્ષમા અપરાધ કરી શકીએ, ક્ષમા માગી શકીએ. જે કઈ અપરાધ હતી કે ભાઈ કઈ ભૂલ થતી હોય, ઘણી વાર એક પારો વધારે જતો રહેતો હોય, બરાબર. તો જપ વખતે શું કરવાનું? તો એક તો સંભળાય ને એ રીતના જપ કરવાનું. હરે કૃષ્ણ મહામંત્રની એક વિશેષતા છે કે આ મંત્ર સંભળાય એમ કરવાનો છે, કે તમે બોલો અને કહેવાય ને આ જે આહુતિ છે તમારા કાન, આ જે હવન્યું છે એની અંદર પડવી જોઈએ. બીજા બધા મંત્રો છે તમને ગુરુઓ આપશે, એમ કહેશે કે મનમાં બોલવાનું, મનથી બહાર નહીં કાઢવાનું, મનમાં બોલવાનું. પણ ચૈતન્ય મહાપ્રભુ આવે છે, સાક્ષાત શ્રી કૃષ્ણ આવે છે, એમ કે છે કે નહીં જોશથી બોલો, મતલબ એટલીસ્ટ તમને સંભળાય એટલું બોલો. એનાથી ફાયદો શું થાય? આજુબાજુમાં જે ભક્ત નથી
અથવા તો કોઈ જીવ જંતુઓ છે જે નીચલી યોનિમાં એનો જન્મ થયો છે એ પણ આ શબ્દ સાંભળશે ને એનો ઉદ્ધાર થઈ જશે. બરાબર. એટલે હરે કૃષ્ણ મહામંત્ર થોડો સંભળાય એટલો બોલો. દરેક નામનો સ્પષ્ટ ઉચ્ચાર થવો જોઈએ. 16 શબ્દ બોલાવવા જોઈએ. બરાબર. આદર ભક્તિ અને એકાગ્ર સાથે આપણે જપ કરવો જોઈએ. બરાબર. કોઈ પણ જગ્યાએ બેસીને તમે જપ કરી શકશો, ચાલતા જપ કરી શકશો, કોઈ પણ દિશામાં મુખ રાખીને જપ કરી શકશો. હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા માટે કોઈ ચુસ્ત નિયમો નથી. ચૈતન્ય મહાપ્રભુ શિષ્ટાષ્ટકમમાં પણ લખે છે કે કોઈ ચુસ્ત નિયમો નથી. બરાબર. પણ તમે કોઈ પણ સમયે જપ કરી શકો છો. પણ જો વહેલી સવારે જપ થતો હોય બ્રાહ્મ મુહૂર્તમાં, બ્રાહ્મ મુહૂર્ત એટલે સવારના કહેવાય કે સૂર્યોદય પહેલાના જે 48 મિનિટ છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. દોઢ કલાક જેવો જે સમય છે. બરાબર. કહેવાય કે 96 મિનિટ થાય આમ તો 1.5 કલાક. બરાબર. 2 પ્રહર. બરાબર. તો જે 2 પ્રહર એટલે એક બ્રાહ્મ મુહૂર્ત થાય. તો એ મુહૂર્ત સૂર્યોદય પહેલાની વાત છે. તો ત્યારે આપણી ચેતના છે એ સતોગુણમાં હોય. સૂર્યોદય હજી આવ્યા ના હોય ને એટલે આપણા જે મનના ઘોડા હજી દોડતા ના હોય. મારે આ કામ છે, મારે ઓલું કામ છે. તો એ પેલા જો જપ પતી જાય તો બેસ્ટ વસ્તુ છે. બરાબર. સ્નાન કરતા પહેલા પણ જપ કરી શકો છો. કોઈ કન્ડિશન નથી. ઘણી અહીંયા આપણા માતાજીઓ છે તો માસિક ધર્મમાં હોય ત્યારે પણ તમે જપ કરી શકો છો. બરાબર. જપ છે ગણતરી કરીને જપ કરવા સારા. શું કામ માળા રાખવી જોઈએ? બાજુમાં એક કાઉન્ટર હોય છે નાનું એવું, તમને ખબર છે? આ રીતના આમ કરીએ 16 માળા થાય આપણે ગણવાની ના હોય. એક મોતી એમ નીચે કરી નાખવાનું એવું હોય છે. તો એક જ મિનિટ લઈ જ લઉં બીડબેક સાથે. તો એમાં જે બીડબેગ હોય છે ને એમાં એક સાક્ષી માળા હોય છે. ઇંગ્લિશમાં એને કાઉન્ટર કહેવાય. સાક્ષી માળા હોય છે. આ જે બીડબેગ છે તો એમાં સાઈડમાં આવી સાક્ષી માળા હોય. જેટલી માળા થઈ જાય એટલી જે પારા છે એ રીતના ઉપર કરી દેવાના. જો મારે આજે 15 માળા અત્યાર સુધીમાં થઈ છે, એક પારો જ નીચે છે, બાકી બધા પારા ઉપર છે. એટલે 15 આજની માળા થઈ ગઈ. એક માળા કરીએ એટલે 16 માળા પૂરી થઈ જશે. બરાબર. એટલે ગણવાની જરૂર ના પડે. તમે આંખો બંધ કરીને માળા કરતા હોય તો આ રીતના માળા કરવાની. 108 પારા હોય છે, તમને બધાને ખબર છે. સુમેરુ મણકો હોય છે, એમાં પંચતત્વ મંત્ર આપણે બોલવાનું હોય છે. બરાબર. ઘણા બધા કાઉન્ટર થી કરતા હોય છે. નાનું એવું મશીન આવે ટીક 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 ટીક, પણ માળા જેવી એમાં ફિલિંગ નથી આવતી. બરાબર. અને બીજું તુલસી માળા હાથમાં હોય ને, તુલસી છે ભક્તિ દેવી છે. તુલસી જે શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે ખાલી તુલસીના સ્પર્શ માત્રથી ઘોર પાપ કર્મો છે એમાંથી મુક્તિ મળી શકે છે. કારણ કે તુલસી છે ભગવાન વિષ્ણુના ખૂબ પ્રિય ભક્ત હતી. તો આપણને એ હાથ પકડીને તુલસી માળા હાથમાં લેવી નો મતલબ એવો છે કે તુલસીજી તમને હાથ પકડીને બરાબર શ્રી કૃષ્ણના ચરણોમાં લઈ જાય. જપ વખતે શું ના કરવું? તો મહામંત્રનો કોઈ એક ભાગનો જપ નહીં કરવાનો. આપણને એમ થાય કે મને ખાલી હરે કૃષ્ણ ગમે છે તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ એમ નહીં. આખો મંત્રનો જપ કરવાનો. બરાબર. કોઈ જપ માળા બરાબર માળાના કૃષ્ણ અચ્છા સુમેરુ મણકા ઉપર કોઈ જપ નહીં કરવાનો. આપણે વાત થઈ કે સુમેરુ મણકો આવે એટલે ટર્ન થઈ જવાનું. સુમેરુ મણકાને આપણે પાર નહીં કરવાનું. પછી પુસ્તક વાંચતા, સમાચાર, દૂરદર્શન, ટીવી જોતા જપ નહીં કરવાનો. બરાબર. પ્રભુપાદ લખે છે કે પુસ્તકે વાંચવું હોય ને જપે કરવું હોય તો આપણે 2 માથા જોઈએ. એક મગજ છે જપમાં લાગે ને બીજું મગજ પુસ્તકમાં લાગે. એક મગજ ટીવીમાં લાગે ને બીજું મગજ જપમાં લાગે. એટલે આપણી પાસે એક જ મગજ છે એટલે આપણે જપમાં કોન્સન્ટ્રેટ કરવું જોઈએ. જાપ કરવાના ખૂબ બધા ફાયદા છે. બધી પાપી જે પ્રતિક્રિયાઓ છે, વ્યસનો છે, અનર્થ છે, વ્યભિચાર છે, ઓટોમેટિક ઓછું થઈ જશે. મને નીકળી જશે. ખરાબ ટેવોમાંથી તમે નીકળી જશો. તમે જુઓ ને વિશ્વના ખૂણે ખૂણે અત્યારે આ આપણી જે યાત્રા ચાલી રહી છે, યજ્ઞ ચાલી રહ્યો છે, અને કેટલા બધા ખરાબ માણસોને આપણે યોગ્ય રસ્તે લાવી દીધા છે. અને સૌથી મોટું અત્યારે કળિયુગમાં ભૌતિક જગતમાં કદાચ તમને ભગવાન કૃષ્ણ પ્રત્યે અત્યારે શરૂઆતમાં પ્રેમ ના હોય ને તો હું તો એમ કહું કે તમારે ભૌતિક સુખ સુવિધાઓ જોતી હોય ને, સારું શરીર જોતું હોય ને, સારું મન સ્ટ્રોંગ જોતું હોય ને તો તમારે જપ કરવા જોઈએ. કારણ કે એનાથી તમે ટેન્શનમાંથી બહાર નીકળી જશો, ડિપ્રેશનમાંથી બહાર નીકળી જશો. જે અત્યારે ઘરે ઘરે પ્રશ્ન બધાને દરેકને કંઈક ને કંઈક સ્ટ્રેસ છે, ટેન્શન છે, ડિપ્રેશન છે. તો આમાંથી પણ તમે બહાર નીકળો. મનની શાંતિ માટે જરૂરથી જપ કરો. ધીમે ધીમે જપ કરતા કરતા તમને વાસ્તવિક સુખની અનુભૂતિ થશે અને તમે કૃષ્ણના શરણે જશો. પ્લીઝ જપ કરો ને ખુશ રહો. આ સાથે ચેપ્ટર પૂરું થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ થેન્ક યુ સો પ્રભુજી. મચ. તમે બધા મને શાંતિપૂર્વક સાંભળ્યું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. 12 મિનિટ મેં તમારી આજે વધારે લીધી છે. થેન્ક યુ સો મચ. એ માટે હું ક્ષમા